जन यमुना तीरा वनचारी जय रात माधव कुंज विहारी जय रात माधव कुंज विहारी। हरे कृष्ण एवरीवन। हरे कृष्ण प्रभु जी, पूजा माता जी हरे कृष्णा, बापू जी हरे कृष्णा। हरे कृष्ण माता जी। हरे कृष्णा। जैस्मिन जी, जिगीशा माता जी, मार्गी माता जी, मोना माता जी, मोना धारिया माता जी, नैना माता जी, रंजन माता जी, सुरक्षा माता जी, तरल माता जी, उपेन्द्र प्रभु जी, विशाल प्रभु जी, रिद्धि माता जी। તમારા બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન નંતુર મંગલુરુના વતીથી। તો સૌપ્રથમ આપણે શીલા પ્રભુપાદજીના આપણે બધાને સુંદર દર્શન થઈ રહ્યા છે। શીલા પ્રભુપાદ की जय। तो श्री श्री राधा गोविंदजीના ચરણોમાં આપણે વંદન કરીએ। ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી, श्रीला प्रभुपाद जी, परम पूज्य जय पताका स्वामी महाराज, हिज ग्रेस नामदास प्रभु जी ने આપણે વંદન કરીશું અને આજના આ સેશનની મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुक्तपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगरगुणान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगललित। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथ राज श्रीमद्भागवतम भगवत गीता चैतन्य चरितामृत की जय। श्री सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा। थैंक यू सो मच फॉर जॉइनिंग। આજના અધ્યાયની શરૂઆત કરીએ। અધ્યાય 5। हरे कृष्ण माताजी। खूब खूब स्वागत છે। हरे कृष्ण। तो આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું। કૃષ્ણ हरे कृष्ण माताजी। हरे कृष्ण शोभना माताजी, वेलकम। કર્મયોગ એક આપણે જોઈ ગયા છે। પછી ભગવાને કાલના અધ્યાયમાં દિવ્ય જ્ઞાન અને હવે ફરીથી આવી રહ્યું છે કર્મયોગ, જે છે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ। આજના અધ્યાયની શરૂઆત કરીએ। 4 ભાગોમાં વિભક્ત એને કરી શકાય છે, સંન્યાસ કે કર્મયોગ। હવે ફરીથી અર્જુનજીને ક્વેશ્ચન છે, કન્ફ્યુઝન છે એ થઈ રહ્યું છે અહીંયા। કર્મયોગ જે છે એ સંન્યાસ કરતા સરળ છે એવું ભગવાન જણાવી રહ્યા છે। અને નિષ્કામ કર્મ બંધનમાંથી મુક્ત કરે છે। સર્વોચ્ચ પર ધ્યાન કેન્દ્રિત કરીને આપણે મુક્તિ કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ એ ભગવાન જણાવવાના છે આજના આ અધ્યાયમાં। તો કર્મ અને કર્મયોગ વચ્ચેનો તફાવત શું છે? તમારા માટે પ્રશ્ન છે। કર્મ એટલે શું અને કર્મયોગ ત્રીજા અધ્યાયમાં જોઈ ગયા છે આપણે। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ માતાજી। જે અત્યારે નોર્મલ કર્મ કરીએ છીએ, નોર્મલ કર્મ છે
જ્યારે ભગવાન સાથે જોડાઈને જે કર્મ કરતા હોય, કૃષ્ણને સમર્પણ કરીને, એ કર્મયુગ છે. ખૂબ સરસ બાપુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. યસ, તો આપણે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે, પોતાની પ્રસન્નતા માટે સવારથી માંડીને સાંજ સુધી પૈસા કમાવવા માટે જે કંઈ કરી રહ્યા છે આપણે, એ બધું શું થઈ ગયું? આપણું કર્મ છે. અને ભગવાનની પ્રસન્નતા માટે આપણે કરતા હોઈએ છીએ, તો એ થઈ ગયું કર્મ યોગ, જે ભગવાન સાથે આપણને જોડે છે. તો કોના દર્શન થઈ રહ્યા છે આપણને કર્મ યોગમાં? શ્રીલા પ્રભુપાદજી. શ્રીલા પ્રભુપાદજી જો કેવી સરસ રીતે બનાવી રહ્યા છે ને પ્રસાદમ ભગવાનને અર્પણ કરવા માટે. જયારે આપણે પણ બનાવતા હોઈએ તો આ ભાવ આપણા મનમાં હોવું જોઈએ કે કૃષ્ણ માટે આપણે બનાવી રહ્યા છે. તો કર્મ કરે છે, પરંતુ કેવું કર્મ છે? જે કંઈ પણ કર્મ કરી રહ્યા છે એ કૃષ્ણની પ્રસન્નતા માટે કરતા હોય છે. આ થઈ ગયું કર્મયોગ. અર્જુનજીની જે મૂંઝવણ છે, અધ્યાય 5 અને શ્લોક નંબર 1. અર્જુન ઉવાચ સંન્યાસ કર્મણા કૃષ્ણ પુનર્યોગમ ચ શંસસી યચ્છેય એતયોરેકમ તન્મે બ્રૂહિં સુનિશ્ચિતમ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? તો કર્મનો ત્યાગ કરવા માટે કીધું છે એવું અર્જુનજીને લાગી રહ્યું છે. ભગવાન તો નિયત કર્તવ્ય છે, એ ભગવાને કીધું છે કે એ કરવાનું જ છે. ડાયરેક્ટ સંન્યાસ માટે ભગવાન અર્જુનજીને પણ ક્યારે પણ પ્રેરિત નથી રહ્યા. અને ભક્તિયુક્ત કર્મ છે એ કહેવા માટે ભગવાને જે દિવ્ય જ્ઞાન આપ્યું ને, કાલના અધ્યાયમાં આખું દિવ્ય જ્ઞાન આપ્યું હતું, તો પછી એટલા માટે અર્જુનજીને ફરીથી હવે મૂંઝવણ થઈ રહી છે. શું કામ થઈ રહી છે? જો અહીંયા પણ આપેલું છે કે શુષ્ક માનસિક અટકળો કરતા ભક્તિમય સેવા શ્રેષ્ઠ છે. એ ભગવાને જણાવ્યું હતું ને કાલના અધ્યાયમાં. તો બીજા અધ્યાયના શ્લોક નંબર 11 થી લઈને 30 સુધીમાં શું જોયું આપણે? તો કૃષ્ણ દ્વારા વર્ણવેલ આત્માનું જ્ઞાન, કે આપણે શરીર નથી. હવે આમ પણ અર્જુન છે, અર્જુનજીને તો લડવું જ નહોતું. તો આપણે શરીર નથી, આત્મા છે, તો આત્મા માટે તો કોઈ કામ પછી લાગુ જ નથી પડતું, તો શું કામ યુદ્ધ કરવાનું? અર્જુનજીને તો એવું થયું ફરીથી. તો પછી ભગવાને ફરીથી 31 થી લઈને 37 શ્લોક સુધી શું જણાવ્યું હતું? કે નિયત ફરજો જે છે આપણી, એ તો આપણને કરવું જ પડે છે. પછી 42 થી લઈને 45 સુધીમાં શું જણાવ્યું? કે ફળદાયી પ્રવૃત્તિઓને લીધે આત્માનું ફસાવવું, કે ફરીથી આત્મા છે ને પુનર્જન્મમાં ફસાઈ જાય છે, અહીંયા જન્મ મૃત્યુના ચક્રમાં ફસાઈ જાય છે જો સકામ કર્મ આપણે કરતા હોઈએ છીએ, ફળદાયી પ્રવૃત્તિઓ હોય તો. પછી શ્લોક નંબર 46 થી 53 સુધીમાં શું જણાવ્યું હતું? કે ભક્તિમય સેવા દ્વારા ઉપાધિથી છૂટવાની પ્રક્રિયા સમજાવી હતી. કે બુદ્ધિ યોગમાં જો તું આગળ વધશે તો આ યોગમાં કરેલી થોડી પણ પ્રગતિ જો છે તો એમાં કોઈ પણ તારી હાનિ નથી, જણાવ્યું હતું ને. પછી ત્રીજા અધ્યાયમાં શ્લોક નંબર 17 અને 18માં જ્ઞાનમાં વ્યક્તિ માટે કોઈ ફરજ નથી રહેતી, એવું જણાવ્યું હતું. અને અધ્યાય 4 કાલનું જે જોયું આપણે, તો શ્લોક નંબર 33 શું જણાવ્યું? કે તમામ પ્રકારના ત્યાગ કાર્યો જ્ઞાનમાં પરિણમે છે, તે સમજાવ્યું. અને ચોથા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ફરીથી શું કીધું? કે ઉઠો અને યુદ્ધ કર. તો આવી રીતે હવે અર્જુનને કન્ફ્યુઝન થઈ રહ્યું છે કે છેલ્લે ફરીથી કહી દીધું હતું કે ઉઠ અને યુદ્ધ કર. તો હવે કરવું શું છે? ત્યાગ કરું હું કે પછી કર્મ કરું? હું નોલેજમાં આગળ વધું કે પછી બધું છોડી દઉં, એક્શન લઉં કે નોલેજ લઉં? કયું કરું? આની માટે કયું વધારે સારું છે? સંન્યાસ, કર્મ સંન્યાસ કે કર્મ યોગ? કર્મથી ક્યારે પણ મુક્ત થવા માટે આપણે ત્રીજા અધ્યાયમાં પણ જોઈ ગયા હતા ને. તો હવે તમે જણાવો, ચલો કયું સારું છે? કર્મ સંન્યાસ સારું કહેવાય કે કર્મ યોગ? કર્મયોગ. અહીંયા યસ માતાજી, થેન્ક યુ. અહીંયા જો આ હિમાલયની ગુફામાં જતા રહેવું અને આમ ઓમ કરીને બેઠા રહેવાનું, તો ભગવાને શું જણાવ્યું હતું? ત્યાં જઈને પણ કર્મ કર્યા વિના તું નહીં રહી શક્યું. તો ક્ષત્રિય છે અર્જુન, તારું જે સ્વભાવ છે ને એના પ્રમાણે તું એના મુજબ તું કાર્ય કરીશ. વનમાં પણ જો તું જશે ને જોઈશ કે કોઈ સાથે અન્યાય થઈ રહ્યું છે અથવા તો કોઈને હેરાન કરે છે, તો તરત જ તારું જે એક નેચર વિશે ભગવાને જણાવ્યું હતું ને કે ગુણ અને કર્મ અનુસાર એક સાયકોફિઝિકલ નેચર હોય છે. તો ક્ષત્રિય છે તો તું તરત જ તારા જે શસ્ત્રો છે એ ઉપાડવા માટે તું રેડી થઈ જઈશ અને યુદ્ધ કરવા માટે ફરીથી તું તૈયાર થઈ જઈશ, સંન્યાસ લઈને પણ. એટલે ભગવાને જણાવ્યું હતું ત્રીજા અધ્યાયમાં કે કર્મ કર્યા વિના આપણે રહી શકતા નથી. તો અને એક ઉદાહરણ પણ જોયું હતું કે અહીંયા જો આપણે
કોઈને એમ થાય કે ઘરમાં મને માથાકૂટ થઈ રહી છે તો બધું છોડીને જતો રહું, ક્યાં? તો છોડો ઘર બાર और ચલો હરિદ્વાર અથવા તો ગિરનારની ગુફામાં, હિમાલયની ગુફામાં. પરંતુ ત્યાં જઈને વિચાર આવે અહીંયા હવે હું માંદો પડી જાઉં તો મારો ખ્યાલ કોણ રાખશે? આવા બધા જો વિચારો આવતા હોય, અથવા તો મારી પત્ની કેવી પણ હતી પરંતુ બેટી ભોજન મને આપતી હતી ગરમા ગરમ, ભલે ને કેટલા પણ ઝઘડા કરતી હોય, તો પછી તો ભગવાને એના માટે એક શબ્દ ઉપયોગ કર્યો હતો. કયો શબ્દ હતો એ? કે ઇન્દ્રિય વિષયોથી સંન્યાસ લેવાનો નથી, ઇન્દ્રિય વિષયોનું જ ધ્યાન રહે છે સતત. એક બાબાનો ફોટો પણ આપણે જોયું હતું એના માટે. ભગવાન કયો શબ્દ યુઝ કરે છે ત્રીજા અધ્યાયમાં? મિથ્યાચાર. આપણે જોયું હતું ને, ભગવાને કીધું હતું આ પછી મિથ્યાચાર કહેવાય. ભગવાને આપણે જોયું કે મિથ્યાચારી પ્રિટેન્ડર છે, ભગવાનને બિલકુલ પસંદ નથી. અને એના કરતા કર્મયોગ કરવાનું છે, જે કઈ કરી રહ્યા છે કૃષ્ણની પ્રસન્નતા માટે. અહીંયા જો ભક્તો છે, હમણાં જ જે ડિસેમ્બર જાન્યુઆરી મહિનો કહે ને, મોક્ષદા એકાદશી જયારે આવે એ મહિનામાં બુક ડિસ્ટ્રીબ્યુશન બધા ભક્તો જનરલી કરતા હોય છે. તો સવારથી લઈને નીકળી પડે છે. આપણને એમ થાય કે સન્યાસી પણ છે, જો બ્રહ્મચારી છે મંદિરના, તો એમને શું કામ હશે? તો એમનું જે રૂટીન છે ને આપણા કરતા પણ વધારે એ વ્યસ્ત હોય છે. તો બુક ડિસ્ટ્રીબ્યુશન માટે નીકળી જાય. અને ક્યારેક ક્યારેક એવું થાય ને કે એક પણ બુક છે એ સેલ નથી થતી. ભગવદ ગીતાની જયારે બુક ડિસ્ટ્રીબ્યુશન કરતા હોય, પ્રભુપાદજીની બીજી બધી બુક્સ છે, તો પણ એ ક્યારેક પણ વ્યથિત થતો નથી. શું કામ? કારણ કે કૃષ્ણની પ્રસન્નતા માટે કરી રહ્યા છીએ. તો આવી રીતના કર્મયોગ કૃષ્ણની પ્રસન્નતા માટે, બધાની કૃષ્ણ ભાવના વૃત્તિને ધ્યાન આપવા માટે જયારે કરી રહ્યા છે, તે કર્મયોગ થયું. આપણે જે કઈ કરી રહ્યા છે, આપણે જોયું હતું કે એના સેન્ટરમાં કૃષ્ણને લાવવાનું છે. તો હવે બીજા શ્લોકથી લઈને કૃષ્ણ છે એ શંકા દૂર કરે છે અર્જુનજીની. શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેયસકરા ભુભો તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. તો શું કામ આપણને થાય કે પ્રભુપાદજી છે, શું કામ કયો પણ યોગ ચાલી રહ્યો છે ત્યાં ભક્તિ આપણને આપી દેશે? કારણ કે જે સાર છે, હવે છઠ્ઠા અધ્યાયમાં જયારે આપણે આવીશું ત્યારે જોઈશું. છઠ્ઠા અધ્યાયના લાસ્ટ શ્લોકમાં 47 નંબરનો જે લાસ્ટ શ્લોક છે, ત્યાં ભગવાન પોતાનું મત છે એ આપી દે છે. તો ભગવાનને કેવા યોગી પસંદ છે? તો શ્રેષ્ઠ યોગી ભગવાન કોને કહે છે? તો જે ભક્તિ યોગી છે એને ભગવાન શ્રેષ્ઠ યોગી કહે છે. તો જે ભગવદ ગીતાનો સાર છે, આપણે જોયું ને કે ઘણા બધા લોકો જે કર્મણ્ય વાધિકારસ્તે 2.47 નંબરનું જે શ્લોક હતું એને જ બધા શું કહેતા હોય કે આ જ છે ભગવદ ગીતાનો સાર. પરંતુ ભગવદ ગીતાનો સાર એ નથી. ભગવદ શરણાગતિ એ ભગવદ ગીતાનો સાર છે. ભક્તિની સેવા કરવી કૃષ્ણની, એ જ ભગવદ ગીતાનો સાર છે. તો ભગવાન પોતે જણાવે છે કે ભક્તિયુક્ત કર્મ છે એ શ્રેષ્ઠ છે. તો અહીંયા જો શ્રીલા પ્રભુપાદજીના દર્શન બધાને થઈ રહ્યા છે ને. શ્રીલા પ્રભુપાદજી જો ધાર્યો હોત એમણે, તો એ અહીંયા જ બેસીને ભારતમાં અથવા તો વૃંદાવનમાં હતા જ ઘણા સમય સુધી, તો અહીંયા જ કોઈ મોટો આશ્રમની સ્થાપના કરીને અહીંયા જ બેસી શક્યા હોત ને. અને એમને ખબર છે કે નામમાં કેટલી શક્તિ છે, તો પોતે જ પોતાના જપ કરીને એકચ્યુઅલી શ્રીલા પ્રભુપાદજી જેવા જે ભક્તો છે એ તો ઓલરેડી મુક્ત છે. આપણે બધા બદ્ધ જીવો છે. તો એમની તો ગોલોક ધામની ટિકિટ કન્ફર્મ જ હતી ને, પરંતુ શું કામ આટલું હેરાન થાય છે? 70 વર્ષની વયે આપણે જોયું હતું કે કેટલા હેરાન થઈને એ જે માલવાહક જે જહાજ હોય છે એમાં બેસીને અમેરિકા જવા માટે નીકળે છે. અમેરિકામાં પણ કઈ સિટી? તો ન્યુયોર્ક સિટી, જે માયાનો આખો ગઢ જેને કહેવામાં આવે છે, એવી સિટીમાં જઈને કેટલો હેરાન થાય છે કે નહીં. ખબર જ નહોતી ત્યાં જઈને થવાનું શું છે, ક્યાં જમશે, કોઈ વાતની કોઈ ખબર નહોતી, પરંતુ નીકળી ગયા. ને કોના માટે? તો કૃષ્ણની પ્રસન્નતા માટે. હવે ત્યાં જઈને જે હિપ્પીઓ હતા અમેરિકન, એ લોકોએ ક્યારે પણ, એમના બાપ દાદાએ પણ ક્યારે પણ કૃષ્ણનું નામે સાંભળેલું નહોતું. તો ત્યાં જઈને કૃષ્ણનો પ્રચાર કરવો કેટલો મુશ્કેલ છે કે નહીં. અહીંયા આપણને ભારતમાં કોઈ કહી દે એકવાર તો આપણને તો બાળપણથી ખબર જ હોય, આપણે માનતા જ હોઈએ છીએ કે કૃષ્ણ છે એ ભગવાન છે, પરંતુ ત્યાં જઈને એમને ઉપદેશ આપવો તો એ ખરેખર અઘરું હતું કે નહીં. પરંતુ શ્રીલા પ્રભુપાદજી કરે છે કોના માટે? કૃષ્ણની પ્રસન્નતા માટે. તો તમારી માટે ફરીથી એક પ્રશ્ન આવી રહ્યું છે, શું માનવ સેવા એ માધવ સેવા સમાન છે કે નહીં? ના. ઓકે, બીજા બધાને શું લાગે છે? તમે પોતાના આન્સર આપી શકો છો. ના, નથી. ના, નથી. ઓકે, તમને
આજે પાંચમો અધ્યાય છે ને ત્યારે આપણે જનરલી એક ગોલોક ચાર્ટ કરીને લેતા હોઈએ છીએ. તો એ હમણાં તમને શેર કરવાનું રહી ગયું છે, ભલાઈ ગયું છે મારાથી. તો આપણે જ્યારે આ સેશન એન્ડ થાય ને ત્યારે આપણે ગોલોક ચાર્ટ સમજવાનો પ્રયત્ન કરીશું. તો બધાને વિનંતી છે કે ક્લાસમાં બની રહેજો. યસ નયના માતાજી, હરે કૃષ્ણ. શું જવાબ છે તમારું નયના માતાજી? હરે કૃષ્ણ. બધાને શું લાગે છે? મોના માતાજી, માર્ગીજી, કાજલ માતાજી, પૂજા માતાજી, રિદ્ધિ માતાજી, શું તમને શું લાગ્યું છે કે નહીં? માનવ સેવાય માનવ સેવાય નથી, પણ લોકોને ભગવાનનું જ્ઞાન સમજાવવું એ પ્રભુ સેવા છે. ઓકે. હજી બીજા બધાને શું લાગે છે? ઉપેન્દ્ર પ્રભુજી લખે છે કે નથી. ઓકે, બધા પોતપોતાના જવાબ આપી શકો છો. નથી કરવું કોઈને હજી શેર, તો આપણે આગળ વધીશું. તો એક ખૂબ સુંદર ઘટના આવી રહી છે શ્રીમદ ભાગવતમની. તો નૃગ રાજાની આ ઘટના છે. તો ફળદાયી પ્રવૃત્તિઓને કારણે કેવી રીતે આપણે પડી શકીએ છીએ, તો નૃગ રાજાની ઘટના સાથે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. નૃગ રાજા એ ખૂબ મોટા રાજા હતા અને એ સમયની વાત છે. તો એ દાનવીર પણ ખૂબ હતા. સામ્રાજ્ય તો એટલું મોટું, એટલું બધું એમનું વૈભવ, પરંતુ એટલો જ એ દાન પુણ્ય કરતા હતા. આપણે કરતા હોઈએ છીએ કે નહીં? દાન પુણ્ય જયારે આપણે કરીએ તો જનરલી આપણા મનમાં ભાવના શું હોય છે એની પાછળ? કે પુણ્યનું ભાતું છે એ આપણી સાથે પણ હોવું જોઈએ. પુણ્યનું ભાતું બાંધવું છે તો આપણને નેક્સ્ટ જન્મમાં એ કામ લાગે. તો અહીંયા આ નૃગ રાજા છે, એમને પણ એવું જ હતું કે આ જન્મમાં તો મારી પાસે, હું રાજા છું, એટલો મોટો સમ્રાટ છું, મારી પાસે આટલું બધું વૈભવ છે, નેક્સ્ટ જન્મમાં શું થશે મારું? જયારે મારો પુનર્જન્મ થશે ત્યારે મારે હું રાજા હોઈશ કે નહીં? મારી પાસે આટલું બધું વૈભવ હોઈશ કે નહીં? તો પછી એટલા માટે શું કરતા હોય છે? તો ખૂબ દાન અને પુણ્ય કરતા હોય છે. દાન એટલે કેવું દાન? તો રોજની એમનો નિયમ હતો કે રોજ સવારે જયારે દાન આપે બ્રાહ્મણોને, તો 1 લાખ ગાયોનું એ દાન આપતા હતા. એ પણ કેવી ગાયો? તો સોનાથી એમના બધા શિંગડા છે એ મળેલા હોય, આભૂષણો, સોનાના આભૂષણો હોય, અને પછી રેશમી વસ્ત્રોથી શણગારેલી હોય એ ગાય, અને એની જે પગની ખરી હોય ને એ ચાંદીની હોય. આવી ગાયો કેટલી? તો 1 લાખ ગાય રોજની એ દાનમાં આપતા હતા. પછી શું થાય છે? એક દિવસ કે જયારે દાનમાં આપી એક બ્રાહ્મણને, એ લઈને પોતાની ઘેર નીકળી ગયો. અને પછી જયારે જોયે છે તો એને ખબર પડે છે બીજા દિવસે કે એક ગાય તો એમાં ઓછી છે. તો એ શોધતો શોધતો નીકળી જાય. હવે ઓલા સમય કેવું હતું? સીસીટીવી કેમેરા તો નહોતો ને, તો એ બધાને પૂછતો નીકળે છે કે કોઈ આવી એક ગાય જોઈ છે આ માર્ગે જતા? તો પછી એક જણ એમને બતાવે છે કે હા, અમે જોઈ હતી, આ સાઈડ ઉપર જઈ રહી હતી. તો એ ત્યાં ફોલો કરતા કરતા પહોંચી જાય છે એ બ્રાહ્મણ. ત્યારે ખબર પડે છે કે જે ગાય હતી પેલા બ્રાહ્મણની, તો એ ફરીથી રાજાની જે ગૌશાળા હતી ને એમાં જઈને મિક્સ થઈ ગઈ. અને હવે રાજા ત્યાં શું કરી રહ્યા હતા? રોજનું જે એમનો નિયમ હતું દાન આપવાનું, તો બીજા બ્રાહ્મણને એ 1 લાખ ગાયોનું દાન આપી રહ્યા હતા. તો શું થયું કે પહેલા બ્રાહ્મણની ગાય તો અહીંયા મિક્સ થઈ ગઈ હતી, એ બીજા બ્રાહ્મણને દાનમાં અપાઈ ગઈ. તો જેના કારણે શું થાય છે? પેલો બ્રાહ્મણ કહે છે કે આ તો મારી ગાય છે, તમે મને આ દાનમાં આપી હતી. તો પછી બીજો બ્રાહ્મણ કહે છે કે આ તો હવે મને મળી ગઈ છે. તો પછી બંનેમાં મતભેદ થાય છે. અને નૃગ રાજા પછી કહે છે કે પેલા બ્રાહ્મણને, જો હવે આ તો મારાથી દાનમાં અપાઈ ગઈ છે, એના બદલે હું તમને હજી બીજી 1 લાખ ગાયો આપીશ. તો પેલો બ્રાહ્મણ ના પડે છે કે ના, હું કઈ લાલચી નથી, મને તો મારી જ ગાય જોઈ છે. અને આ ઘટનાથી જો શાસ્ત્રમાં વર્ણન છે કે એક વ્યક્તિને દાનમાં આપેલી વસ્તુ બીજા વ્યક્તિને આપવી ન જોઈએ. તો નૃગ રાજા ખૂબ દુઃખી થાય છે આ ઘટના જયારે બને છે ને ત્યારે. અને એમને એમ થાય છે કે એમનાથી એક ભૂલ થઈ ગઈ છે. અને થોડાક સમય પાછળ શું થાય? તો એમનું અહીંયા મૃત્યુ થઈ જાય છે. જયારે યમરાજ પાસે પહોંચે તો યમરાજ એમને કહે છે કે તમે તો ઘણા બધા સારા કાર્યો કર્યા છે તમારા જીવન દરમિયાન, તો તમારે તો સ્વર્ગનું રાજ્ય ભોગવવા મળે, પરંતુ એક ભૂલ તમારે થઈ ગઈ છે. તો જેમ ભૂલ કીધું તો તરત જ નૃગ રાજાને ક્લિક થઈ ગયું કે પેલા બ્રાહ્મણની ગાય બીજાને અપાઈ ગઈ હતી. પછી કહે છે આજે યમરાજ છે કે તમે હવે ડિસાઈડ કરો, જેના કારણે તમારે ને એક સજા પણ ભોગવવી પડે. તો તમે ડિસાઈડ કરો કે પહેલા તમે સજા ભોગવવા તૈયાર છો કે પહેલા તમારે સ્વર્ગનું જે સુખ છે એ ભોગવવું છે. તો નૃગ રાજા શું કે હા, ભૂલ તમારી થઈ છે, તો હું પહેલા સજા ભોગવીશ. તો ગરોળીના રૂપમાં અહીંયા જો આપણે જોઈ શકીએ છીએ પિક્ચરમાં, મોટી એવી ગરોળી બની જાય છે નૃગ રાજા, અને એક કુવામાં એ રહેતા હોય છે.
અને અનેકો વર્ષો સુધી ગરોળી બનીને રહેવું પડે છે. રામાયણનો જયારે ઉત્તરકાંડ આવે છે ને એમાં વર્ણન છે કે એક ઋષિ મુનિને રામ ભગવાન પ્રભુ શ્રી રામ છે એ કહેતા હોય છે કે આનો ઉદ્ધાર હું કરીશ. તો પછી જો રામ અવતારથી હતા એ મૃગરાજા ગરોળીના રૂપમાં, તો કેટલાક વર્ષો સુધી એમને અહીંયા રહેવું પડ્યું ગરોળીના યોનિમાં. પછી શું થાય છે, દ્વાપર યુગ જયારે આવ્યો અને એક વખતની ઘટના થાય, શું થાય કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ પોતાના પુત્રો અને પૌત્રો સાથે નીકળે છે. ક્યાં નીકળે છે? પિકનિક ઉપર જવા માટે. અને એ જે કુવામાં એ મૃગરાજા ગરોળી બનીને હતા ઓલી સાઈડ ઉપર પહોંચી જાય છે. ત્યાં પહોંચતા પછી શું થાય કે ભગવાનના જે પુત્ર છે એમને તરસ લાગે છે. તો એ પાણી શોધવા માટે, પહેલા તો એવું નહોતું ને કે પેકિંગ વોટર મળી રહે, બિસ્લેરી વોટર મળી રહે, પછી સ્તોત્ર હતા જલના, એ પણ કેટલા સ્વચ્છ હતા. તો જલના સ્તોત્ર શોધે ને ઓલા કુવા ઉપર એમની નજર પડે છે. તો પાણી પીવા માટે ત્યાં ભગવાનના પુત્ર છે એ જાય, અને જેમ જોઈ તો કુવામાં મોટી ગરોળી એમને દેખાય છે. અને ભગવાન સાથે જે કોઈ પણ અવતાર લઈને આવે ને ભગવાનના પુત્ર બનીને, એ બધા જ દેવી દેવતાઓ હોય છે, ભગવાનના એ ભક્તો હોય છે. એ જ ભગવાન સાથે, કોઈ સામાન્ય વ્યક્તિઓ હોતા નથી. ભગવાનના ભક્ત છે તો એમને કરુણા આવે છે, દયા આવે છે જોઈને ગરોળીના રૂપ, ગરોળી જે અંદર પડી છે તો એ પ્રયત્ન કરે છે ખૂબ કે એને બહાર કાઢવા માટે. ત્યાંથી એ વેલ હોય એ લે, પછી એને બાંધે, રસ્સી લઈ આવે, પરંતુ એ કેટલા પણ પ્રયત્નો કરવાથી એમનાથી એ ગરોળી છે નીકળતી નથી. પછી કોની પાસે જાય? પિતા પાસે. પિતાજીને જઈને કહેતા હોય છે, શ્રી કૃષ્ણને જઈને કે પિતાશ્રી જો ને ઓલા કુવામાં એક ગરોળી છે એ બહાર નથી નીકળતી અમારી પાસેથી. પછી શ્રી કૃષ્ણ પોતે જાય ત્યાં, અને જો જેવો એમને ટચ કરે ગરોળીને શ્રી કૃષ્ણ ભગવાન પોતે, તો એ ગરોળી છે ને એ પછી મૃગરાજામાં એ પરિવર્તન થઈ જાય છે. મૃગરાજાને ત્યારે દેહ મળે છે. પછી પૂછે છે ભગવાન કે આવું કેમ બન્યું? તો મૃગરાજા પ્રણામ કરીને કહે છે કે ભગવાન તમે તો અંતર્યામી છો, તમે બધું જાણો છો, પરંતુ તમે પૂછી રહ્યા છો. તો પછી જણાવે છે બધી ઘટના, જે બ્રાહ્મણ વાળી ઘટના થઈ, અને કહે છે કે પરંતુ એક વખત શું થયું હતું ભગવાન કે મારા રાજ્યમાં અમુક બ્રાહ્મણો આવ્યા હતા અને એ રાધા કૃષ્ણનું મંદિર બનાવી રહ્યા હતા. તેના માટે દાનની માંગણી મને કરી હતી અને મેં એના મંદિરના નિર્માણ કાર્ય માટે દાન આપ્યું હતું. અને બીજું એ કે એમણે કીધું હતું કે અમને શ્રીમદ ભાગવતમની અમુક પરતો છે એ તમે બનાવીને આપો. ત્યારનો જમાનો હતો તો કેવું હતું, પ્રિન્ટિંગ પ્રેસ તો હતા, તો હાથથી એ લખવું પડે. તો રાજાએ પોતાના મંત્રીને આદેશ આપીને અમુક પરતો શ્રીમદ ભાગવતમની બનાવીને એમને આપી હતી. તો આ બે વસ્તુ જે થઈ એમની પાસેથી કૃષ્ણ પ્રીત્યાર્થી, તો એ અકર્મ થયું. તો આપણે જોયું હતું ને કે અકર્મ છે એ બાંધતું નથી, બાકી કેટલા પણ તમે દાન કરો, કેટલા પણ સકામ કર્મ કરો એ બાંધી દે છે. આ ઘટનાથી આપણને ખબર પડે છે. તો અકર્મ થયું, જેના કારણે ભગવાનના હાથથી એમનો ઉદ્ધાર થયું. એ બ્રાહ્મણોએ એમને આશીર્વાદ આપ્યા હતા કે એક વખત તમને ભગવાનના દર્શન થશે, જેના કારણે આજે તમારા દર્શન મને થઈ રહ્યા છે. તો આ ઘટનાથી આપણે સમજી શકીએ છીએ કે આપણને એમ થાય ને કે દાન પુણ્ય કરીશું. ઘણા લોકોને એવું હોય છે ને કે માનવ સેવા, એવા સ્લોગન પણ આજકાલ ખૂબ પ્રચલિત છે સમાજમાં. માનવ સેવા એ જ માધવ સેવા છે. અને શું કહેતા હોય છે? દરિદ્ર નારાયણ. હવે નારાયણ ક્યારે દરિદ્ર હોઈ શકે? લક્ષ્મીના પતિ છે. આવું બધું આજકાલ ફેલાયેલું આપણને જોવા મળે છે આપણે આજુબાજુ. એનો અર્થ એ નથી કે આપણે પુણ્યકર્મો છે એ કરવાના નથી. પુણ્યકર્મો આપણને કરવા જોઈએ, પરંતુ સમજવું જોઈએ કે કેવી રીતના કરવું છે. જે આ જે ફળદાયી પ્રવૃત્તિ આપણે જોઈ છે એના કારણે મૃગરાજા ફસાઈ ગયા, અને એટલું દાન તો આપણે ક્યારે કરી વિચારી નથી શકતા કરવાનું, એટલું દાન કરતા હતા તો પણ ફસાઈ ગયા કે નહીં. તો આથી આપણને ખબર પડે છે, જો દાન આપણે આપવા જઈએ ને, કોઈને ભોજનનું દાન જો આપણને આપવું છે તો એક વખત ભોજનનું દાન આપણે આપ્યું તો તરત જ બીજો સમય જયારે થઈ જશે ત્યારે એને ભૂખ લાગશે કે નહીં? કેટલી વખત એ ટકી રહેશે? બીજું એ કે જો વસ્ત્રોનું દાન આપ્યું આપણે, અથવા તો ઠંડીના દિવસો હમણાં જ ગયા છે તો બ્લેન્કેટનું, આવી કોઈ વસ્તુનું દાન આપ્યું તો અમુક મહિના સુધી ચાલી શકે છે. પરંતુ ફરીથી પછી એ કપડા છે ફાટી જશે, કાંઈ થશે તો એને ફરીથી જરૂર પડશે કે નહીં? એને આપણે એવું દાન આપવું જોઈએ જે આ જન્મ મૃત્યુના ચક્રથી એને ઉગારી શકે. એ જે અહીંયા બધા આપણે ફસાઈ ગયા છે આ જન્મ મૃત્યુના ચક્રથી, એમાંથી આપણે કેવી રીતે બહાર નીકળી શકીશું? કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન જયારે આપણે એમને આપતા હોઈએ છીએ, એનો અર્થ એવો નથી કે સારા કર્મો નથી કરવાના, પરંતુ ખબર આપણને હોવી જોઈએ. કૃષ્ણ પ્રીત્યાર્થી કરવું છે. કોઈને દાન જયારે આપણે આપી રહ્યા હોઈએ, ભોજનનું દાન આપીએ છીએ, તો પહેલા શ્રી કૃષ્ણને અર્પણ કરવાનું, એમની પાસે પ્રાર્થના કરવાની કે જે પણ આરોગી રહ્યા છે એમની ઉપર તમે કૃપા કરો,
અને એક થઈ શકે તો એક નાનકડું હરિનામ સંકીર્તનનું એમની પાસે કીર્તન કરાવવું એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવું. જો ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે કોઈને આપીએ તો એ આપણને આ જન્મ મૃત્યુના ચક્રથી બહાર કાઢી દે એવું જ્ઞાન છે ને એમાં આવું દાન છે એ આપણે આપવું જોઈએ. તો ત્યાગની યોગ્ય સમજણ આપણને એમ થાય કે ત્યાગ કેવું ત્યાગ જે છે એ ઉત્તમ ગણાશે. હવે અર્જુનજીને પણ અહીંયા જે મૂંઝવણ થઈ રહી છે ત્યાગ કરું કે હું યુદ્ધ કરું, તો ભક્તિ રસામૃત સિંધુ જે શ્રીલ રૂપ આતુર વ્યક્તિઓ પરમ પુરુષ ભગવાનને લગતી વસ્તુનો ત્યાગ કરે છે તેમને ભૌતિક માની લે છે ત્યારે તેમનો ત્યાગ અપૂર્ણ કહેવાય છે. ઘણા બધા લોકોને હોય છે કે નહીં કે ઇન્દ્રિયો પર કંટ્રોલ રાખવું છે, ના સારી સારી વસ્તુઓ નહીં ખાઈશ, બસ કંટ્રોલ બધું કંટ્રોલ કરવા માટે પ્રયત્ન કરે પરંતુ થઈ શકતું નથી. ખૂબ અઘરું છે ને ઇન્દ્રિયોને ઉપર કંટ્રોલ મેળવવું. ઘણા બધા યોગીઓ છે, ઘણા બધા ઋષિ મુનિઓ છે, ખૂબ મોટા મોટા તપસ્વી હોય છે પરંતુ તરત જ એ કહેવાય ને કે એમની સ્થાનથી એ પડી જાય છે કે નહીં. શું કામ? કારણ કે આપણે જો પ્રયત્ન કરીએ ને તો ઇન્દ્રિયોને વશમાં કરવું એક તો ખરેખર ખૂબ અઘરું છે. તો કરવાનું શું છે? આપણે કૃષ્ણ ભાવનામૃતમાં શું કરતા હોઈએ છીએ તો આપણે ઇન્દ્રિયોને આપણે સેવામાં લગાડીએ છીએ શ્રી કૃષ્ણની. તો એને ડાયવર્ટ કરવાનું છે, શ્રી કૃષ્ણની સેવામાં લગાડવાનું છે. કેવી રીતે? પગ છે, પગથી ચાલીને આપણે મંદિર જવાનું છે, શ્રી કૃષ્ણના મંદિર જવાનું છે. હાથ છે તો હાથથી આપણે ભગવાનના અર્ચા વિગ્રહ છે એની પૂજા કરવાની છે, અથવા તો ભોગ બનાવવો છે ભગવાન માટે એ અર્પણ કરવું છે. પછી મોઢેથી આપણે પ્રસાદમ કૃષ્ણ પ્રસાદમનું સેવન કરવાનું છે. આંખોથી ભગવાનના સુંદર વિગ્રહના દર્શન કરવાના છે. નાકથી ભગવાનને ધરાવેલા ફૂલો સૂંઘવાના છે. અને કાનથી શ્રવણમ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. કૃષ્ણ વિશે જે કૃષ્ણના ગુણ કર્મ અને લીલા છે સાંભળવું છે. અથવા તો જે હરે કૃષ્ણ મહામંત્ર છે એ પણ આપણે જોરથી બોલીને કરતા હોઈએ છીએ કે નહીં, તો આવી રીતના સાંભળવું છે જેનું ખૂબ મહત્વ છે. તો કરવાનું શું છે? જે સાચો ત્યાગ છે એ કોને કહેવાય? તો આપણી પાસે જે કંઈ છે ને એ જયારે કૃષ્ણની સેવામાં આપણે લગાડીએ, આપણને એમ થાય કે ના આ વસ્તુનો ત્યાગ આજથી નહીં, આજથી બંધ, આ વાપરવું નથી મારી પાસે મોબાઈલ છે, કેટલો પણ પ્રયત્ન કરી આપણે દૂર રહી શકીએ છીએ? નથી રહી શકતા ને. તો કરવું શું છે? આપણી પાસે જો મોબાઈલ છે, લેપટોપ છે, તો આપણે એને કૃષ્ણની સેવામાં લગાડવાનું છે. જેવી રીતે હમણાં આપણે બધા લગાડી રહ્યા છે, શ્રી કૃષ્ણ વિશે આપણે સાંભળી રહ્યા છે, ભગવદ્ ગીતાનો ક્લાસ કરી રહ્યા છે. તો જે આપણી પાસે છે એ જો કૃષ્ણની સેવામાં લગાડીએ તો એ આપણો સાચો ત્યાગ કહેવાય છે. હજી આગળ શું જણાવે છે? તો જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હે મહાભાવ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. તો અહીંયા એક ઉદાહરણ આવી રહ્યું છે હરિદાસ ઠાકોરજીનું. હરિદાસ ઠાકોરજી છે રોજની એ કેટલી માળા જપ કરતા હતા હરિકૃષ્ણ મહામંત્રની? રોજની 192 માળાનું હરિકૃષ્ણ મહામંત્રની જપ કરતા હતા. કાલથી આપણે એક માળા કરવાની શરૂઆત કરી છે ને સેશનના એન્ડમાં. તો આપણને બધાને ખ્યાલ છે કે આપણી માળાનો જપ કેવું થાય છે. 8 થી 10 મિનિટ મિનિમમ ટાઈમ લાગે છે, મેક્સિમમ ટાઈમ છે 8 થી 10 મિનિટનો એક માળા જપ કરવા માટેનો. અને ત્યારે જ આપણને બધા કામો ત્યારે જ યાદ આવી જાય છે કે ના આ કામ બાકી છે, મારું ઓલું કામ બાકી છે, એ કરવું છે, તે કરવું છે. જે માળા પૂરી, બધા જે અર્જન્ટ બેઝ ઉપર કામ યાદ આવી રહ્યા હતા બધા તરત જ ભૂલાઈ જાય છે. આવી આપણી માળા હોય છે કે નહીં? પરંતુ આ હરિદાસ ઠાકોરજી રોજની 192 માળા જપ કરતા હતા ખૂબ ધ્યાનપૂર્વક, અને પછી જે કોઈ પણ પ્રસાદમ છે એનું ગ્રહણ કરતા હતા. એ મુસ્લિમ સમાજના હતા અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા હતા, જેના લીધે શું થયું કે એમના જે સમાજના મુસ્લિમ સમાજના લોકો છે ખૂબ એમને ત્રાસ આપે છે. એક વખત તો બજારમાં એમને એટલું કોડા મારવામાં આવે છે, જો અહીંયા પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ. તો એટલું એમને મારવામાં આવે છે, પરંતુ એ તો હરે કૃષ્ણ એમને કહેવામાં આવે છે કે આજે તું મુસ્લિમ છે ને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે છે, છોડી દે આ મંત્રનો જપ. તો મહામંત્રનો જપ એમની પાસેથી છૂટતો નથી. એ હરે કૃષ્ણ મહામંત્રનો જપ સતત કર્યા કરે છે. તો એવા એ હરિદાસ ઠાકોરજી છે. જો અહીંયા આપણે બીજા પિક્ચર, લાસ્ટ પિક્ચર જે છે ચૈતન્ય મહાપ્રભુ, જયારે એમનું એ અહીંયા દેહનો ત્યાગ કરી દે છે, દેહાંત થઈ જાય છે જયારે હરિદાસ ઠાકોરજીનો, ત્યારે ચૈતન્ય મહાપ્રભુ પોતે એટલા દુઃખી થાય છે, એમના દેહને લઈને બધી જગ્યાએ એ ખૂબ દુઃખમાં પડતા હોય છે. તો ચૈતન્ય મહાપ્રભુને અત્યંત પ્રિય હતા અને નિત્ય એમના જીભા ઉપર હરે કૃષ્ણ મહામંત્રનું જપ હતું. તો એવા હરિદાસ ઠાકોર સાથે એક વખત એવું જ થાય છે, એમના મુસ્લિમ સમાજના લોકો શું કરે, તો એક ગણિકા છે, ગણિકાને મોકલે છે. શું કામ? તો એને
હરે કૃષ્ણ મહામંત્રનો ખૂબ જપ કરે છે, પોતાને ખૂબ મોટો સાધુ માને છે, લોકો પણ એમની પ્રશંસા કરતા હોય છે, તો કેવી રીતે એમને નીચે પડાવવાનું, તો એટલા માટે પ્રયત્નો કરે છે અને ગણિકાને મોકલે છે. પછી હરિદાસ ઠાકુરની પાસે ગણિકા આવે છે અને ગણિકા આવે અને સાંજની ટાઈમ એ આવે છે. તો હરિદાસ ઠાકોરજી સંન્યાસી હોય છે, તો સંન્યાસીની પાસે સાંજની સમયે કોઈ સ્ત્રી આવે તો એ તો ઉચિત ન ગણાય. તો સમજી જાય છે કે શું કામ ગણિકા આવી છે, પૂછે છે એમને, તો એ પોતાની ઈચ્છા જણાવે છે. ગણિકા તો કહે છે કે હા, મારા ને આજના જપ હજી પૂરા નથી થયા, તમે અહીંયા વેઇટ કરો, હું મારા જપ પૂરી કરી લઉં, પછી તમારી ઈચ્છા છે જરૂરથી હું પૂરી કરીશ. તો ગણિકા ત્યાં વેઇટ કરે છે અને એમના બહાર, એમની કુટિયાની બહાર સરસ મજાના તુલસીજી હોય છે. તુલસીજી પાસે બેસી અને હરે કૃષ્ણ મહામંત્રનું જપ જ્યારે હરિદાસ ઠાકુર કરતા હોય છે, તો એ ત્યાં બેઠા બેઠા સાંભળતા જાય છે. સાંભળે ને પછી શું થાય, આવી રીતના કરતા કરતા તો સૂર્યોદય થઈ જાય છે, સવાર પડી જાય છે અને ગણિકાને જવું પડે. પછી બીજા દિવસે સાંજે ફરીથી ગણિકા આવે છે અને બીજા દિવસે પણ હરિદાસ ઠાકોર શું કહે કે અરે કાલે તો, આજે ને હું શું કરું છું, જલ્દી જલ્દી મારા જપ છે પૂરા કરી દઈશ, કાલે મને મોડું થયું. તો ગણિકા ફરીથી વેઇટ કરે છે અને રાત્રિભર એમનું જપ ચાલ્યા કરે. આવી જ રીતે ત્રીજો દિવસ આવી જાય છે. ત્રીજો દિવસ આવે, ગણિકા ફરીથી ત્યાં આવે છે અને જે હરિદાસ ઠાકોરજી કહે છે કે મને ક્ષમા કરજો, 2 દિવસથી મારા જપ જલ્દી પૂરા નહીં થયા, પણ આજ હું ખૂબ જલ્દી જરૂરથી હું પૂરા કરી લઈશ, આમ કહે છે. અને ફરીથી ગણિકા છે તુલસીજીના ક્યારા પાસે બેસી વેટ કરે છે અને સાંભળે છે હરે કૃષ્ણ મહામંત્ર. ભગવાનના શુદ્ધ ભક્તના મોઢેથી જયારે આપણે હરે કૃષ્ણ મહામંત્ર સાંભળતા હોઈએ તો એનું ખૂબ જ મહત્વ હોય છે. તો જયારે એ સાંભળે છે ત્યારે એમને પોતાને જયારે રિયલાઇઝેશન થાય છે અને એમની આંખોમાંથી અશ્રુની ધારા વહે છે અને એમને રિયલાઇઝ થાય છે કે એ ખોટું કરી રહી હતી જે ગણિકા છે, અને જઈને હરિદાસ ઠાકોરજીને ક્ષમા માંગે છે અને એમને બતાવે છે કે એમના આવવાનો ઉદ્દેશ્ય શું હતો ને શું કામ આવ્યા, કોણે મોકલ્યું, બધું એને જણાવે છે. તો હરિદાસ ઠાકોરજી શું કહે છે, મને ખબર હતું કે તારું ઉદ્દેશ્ય છે આ હતું, પરંતુ હું અહીંયા શું કામ રોકાયો છું આ ગામમાં, તારો ઉદ્ધાર કરવા માટે. ભગવાનના ભક્તો કેવા હોય છે, જો અહેતુકી કૃપા એ વરસાવતા હોય છે. પછી ગણિકાને એ જે કુટિયા છે એ કુટિયા માટે રહેવા માટે એ પોતાની આપી દે છે અને પોતે ત્યાંથી જતા રહે છે. ગણિકાને કહે છે કે તે જે કંઈ પણ ધન કમાવ્યું છે આ ખોટા કર્મોથી, એ તું બધામાં વેચી નાખ અને અહીંયા બેસીને તું ભગવાનના મંત્રોનું, પવિત્ર નામનું તું જપ કરજે. તો પછી એક જે ગણિકા છે એ હરિદાસ ઠાકોરના કહ્યા પ્રમાણે બધું ધન વેચી દે છે અને પોતે ત્યાં રહીને પોતે રોજને 192 માળાની જપ કરે છે અને પછી એ પણ શુદ્ધ ભક્ત ભગવાનની બની જાય છે. તો એવી શક્તિ હોય છે ભગવાનના ભક્તોમાં. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમ યોગતઃ યોગયુક્તો મુનિર્બ્રહ્મા ન ચીર્ણાધિગચ્છતિ. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. ભગવાન અહીંયા પોતે જણાવી રહ્યા છે કે ભગવાનની ભક્તિમાં આપણે જોડાયેલા છીએ ને, અને આપણો જે નિયત કર્મ છે એ આપણે કરીએ ને ભક્તિમય સેવામાં આપણે જોડાયેલા છીએ તો જ એ ફલદાયી છે. અને અહીંયા કહે છે કે કોઈ પણ ત્યાગ પણ કરીએ છીએ, ત્યાગ ક્યારે કરવું જોઈએ, જ્યારે આપણને કૃષ્ણ પ્રત્યે આસક્તિ વધી જાય ત્યારે. તો કૃષ્ણ પ્રત્યે આસક્તિ નથી, ભગવત ભક્તિમાં કોઈ રસ નથી અને ત્યાગ કરી દીધું તો પછી એ ક્યારે પણ સુખી થઈ શકશે નહીં. ભગવાન અહીંયા પોતે જણાવી રહ્યા છે. આવું સંન્યાસ કોઈ કામનું નથી. આપણે જોયું છે ને સંન્યાસીનું કર્તવ્ય શું હોય છે, જઈને ગ્રહસ્થ જે હોય એમને જઈને ઉઠાડવાનું. કેવી રીતના ઉઠાડવાનું, ઉઠો ઉઠો સવાર થઈ ગઈ એવી રીતના તો નહીં, એને જગાડવાનું છે. કેવી રીતે કે આ તમે બધા આ ભૌતિક જગતમાં ફસાયેલા છો, તો કેવી રીતે આ જીવનનો પરમ ઉદ્દેશ્ય આપણે ભગવત પ્રાપ્તિ કેવી રીતે કરી શકીશું એના વિશેનું જ્ઞાન આપી દે. જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે તે સૌને પ્રિય હોય છે. બધાને એવું હોય છે કે નહીં કે મને સૌનું પ્રિય બનવું છે, એટલા માટે આપણે કેટલા બધા મોટિવેશનલ સ્પીકરના સેશન્સ કરતા હોઈએ છીએ કે નહીં. તો બધાને એવું થાય છે કે હું બધા મને પસંદ કરે, હું બધાનો પ્રિય થાઉં. પરંતુ જો ભગવદ્ ગીતા વાંચેલી હોય, 5મા અધ્યાય સુધી આવ્યા હોય, 7મો શ્લોક વાંચેલી તો ખબર પડી જાય છે. ફોર્મ્યુલા ભગવાન પોતે આપે છે કે સૌના પ્રિય કેવી રીતે બની શકીશું. તો ભગવાન જણાવી રહ્યા છે સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે ભક્તિભાવે કર્મ કરવાનું છે. અને પછી તો ભગવાન જણાવે છે કે મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવાનું છે.
તો બધાના પ્રિય થઈ શકીએ અને બધા જીવો તેને પ્રિય હોય છે એવો મનુષ્ય હંમેશા કાર્યરત કરતો રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. ઇન્દ્રિય વશમાં છે, મન વશમાં છે, તો પછી આપણા જે રિલેશનશિપ છે જેની પણ સામેવાળી સાથે, તો એ હજી પણ દૃઢ બનશે કે નહીં? જો ઇન્દ્રિય વશમાં નથી તો ગુસ્સો આવી ગયું અને ગમે તેમ બોલાઈ જાય છે ને આપણાથી, જે ન બોલવાના શબ્દો છે એ પણ આપણે બોલી જતા હોઈએ છીએ કે નહીં ઘણી વખત. પછી આપણને પછતાવો થાય છે કે અરે આટલું બોલવું નહોતું જોઈતું મારા. આપણને આવું રિયલાઇઝ થાય છે કે નહીં? તો ઇન્દ્રિય વશમાં નથી એટલા માટે આવું થતું હોય છે અને રિલેશનશિપ જે છે આપણી સામેવાળી વ્યક્તિ સાથે એ ખરાબ થાય છે. તો ઇન્દ્રિય વશમાં હોય, મન વશમાં હોય તો આપણને ખબર પડે કે કેવી રીતના બિહેવ કરવાનું છે સામેવાળી સાથે. તો પછી આપણે આટલું ન બોલવાના શબ્દ આપણાથી નથી બોલાતા અને સૌના પ્રિય આપણે બની શકીએ છીએ. તો એ વ્યક્તિ ભગવાન કહે છે કે કર્મ કરતો હોય તો પણ આપણને એમ લાગે છે કે એ અલિપ્ત છે કર્મના બંધનથી. તો અહીંયા ભગવાન છે એ ખૂબ સુંદર ઉદાહરણ છે એ આપી રહ્યા છે. બ્રહ્મણ્યાધાય કર્માણી સંગ ત્યક્ત્વા કરોતિ લિપ્યતે ન સપાપેન પદ્મપત્રમ ઇવાંભસા. શું કહે છે ભગવાન? જે મનુષ્ય કર્મ ફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે તે જેમ કમળપત્રો જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. ભગવાનના ભક્તો આપણને એમ થાય ને કે ભક્ત છે એ પણ એ જ કામ કરી રહ્યું છે અને હું પણ એ જ કામ કરી રહ્યો છું. આ ભક્ત પણ આપણને એમ થાય કે સવારથી લઈને પણ ખૂબ બિઝી છે, કમ્પ્યુટર ઉપર એ પણ કામ કરી રહ્યા છે. કારણ કે મંદિર હોય ને, મંદિરના ઘણા બધા કામ હોય છે અને ઇસ્કોનના બધા ટેમ્પલમાં કેવું છે કે ઓડિટ એક આપવાનું હોય છે, કઈ જગ્યાએ કેટલી અમાઉન્ટ તમે છે એ ખર્ચ કરી છે અને બધી માટે પ્રભુપાદજીએ ખૂબ સ્ટ્રિક્ટ ઇન્સ્ટ્રક્શન્સ બધાને આપેલા છે કે શૃંગાર જે ભગવાનનો થાય છે એ એકદમ રાજાની જેમ. હવે ભગવાન તો ભગવાન છે, રાજાથી પણ કમ્પેર ન કરી શકીએ આપણે, પરંતુ એકદમ ટોપ લેવલનો છે એ ભગવાનનો શૃંગાર થવું જોઈએ, ભગવાનના ભોગમાં એટલી સામગ્રી હોવી જોઈએ. તો એટલા માટે પછી એ ઓડિટ થાય છે કે ક્યાં કેટલું ખર્ચ કર્યું છે એ બધું એને કહેવાય, જેને કહેવાય કે હિસાબ રાખવામાં આવે છે. તો આપણને એમ થાય કે આ બધું કાર્ય ભક્તો કરી રહ્યા છે, ભગવાનની સેવામાં એટલા બધા બિઝી છે, એ પણ તો એ જ બધું કામ કરે છે, કમ્પ્યુટર ઉપર કામ કરી રહ્યા છે. હવે આપણા ટેમ્પલના જે પ્રેસિડેન્ટ છે પરમ પૂજ્ય નાવાંશદાસ પ્રભુજી, જ્યારે પણ આપણી લેવલ 1 ની ન્યૂ બેચ સ્ટાર્ટ થતી હોય છે ત્યારે એ પોતે પણ રાત્રિ સુધી કેટલું બધું કામ કરે છે. હવે એમને તો 2 વાગે એ ઉઠી જતા હોય છે રાતના અને 12 વાગ્યા સુધી કામ કરતા હોય, તો એ પણ 2-3 કલાકની જ ઊંઘ લેતા હોય છે. શું કામ? તો કૃષ્ણ પ્રીત્યાર્થી કર્મ કરે છે. આપણને લાગે એ પણ એટલા બિઝી છે, અમે પણ બિઝી છે, પરંતુ ફરક છે, બંનેમાં ખૂબ ફરક છે. શું ફરક છે? તો સામાન્ય મનુષ્ય જે ભક્તિમય સેવા નથી કરી રહ્યા એમને કર્મ બંધન છે એ લાગુ પડે છે, એ પાપ કર્મોથી લિપ્ત થતા હોય છે. અને જ્યારે ભગવાનના ભક્તો છે એ જે કંઈ પણ કરી રહ્યા છે કૃષ્ણની પ્રસન્નતા માટે કરી રહ્યા છે, તો પછી પાપ કર્મોથી એ અલિપ્ત રહે છે. કમળ છે, કમળનું ઉદાહરણ ભગવાન આપી રહ્યા છે. કેટલું સુંદર ઉદાહરણ છે કે કમળ છે, કમળના જે પત્ર છે એના પત્રના ઉપર વેક્સની એક કોટિંગ હોય છે, જેના કારણે પાણીનો એક ડ્રોપ પણ એની ઉપર રહી શકતો નથી. કાદવમાં રહે છે ને કમળ, તો પણ આ જે પત્ર છે એ ક્લિયર રહે છે, એ અલિપ્ત રહે છે, કાદવથી ક્યારે પણ એ લીંપાતું નથી. તો સેમ વે ભગવાનના ભક્તો છે એ પણ કાદવમાં. ક્યાં કાદવમાં? આપણે બધા ભૌતિક જગતમાં છીએ, આ ભૌતિક જગત રૂપી એક કાદવ જ છે. આ કાદવમાં રહીને, કીચડમાં રહીને પણ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. શું કામ? કોટિંગ છે ને એમની ઉપર. કઈ કોટિંગ છે? તો ભગવાનની ભક્તિમય સેવાની કોટિંગ છે, જેના કારણે એ પણ અલિપ્ત રહે છે. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. તો ભગવાન જણાવે છે કે જે કંઈ પણ કરતા હોય છે શરીરથી, મનથી, બુદ્ધિથી અને ઇન્દ્રિયોથી, તો આત્મશુદ્ધિ કેવી રીતે આત્મશુદ્ધિ થાય? આપણે હમણાં જે ડિસ્કસ કર્યું હતું, ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાડવાનું છે, તો આત્મશુદ્ધિ પોતાની મેળે થતી જાય છે. આપણી પગથી ચાલીને ભગવાનના મંદિર સુધી જવાનું છે, હાથને ભગવાનની સેવામાં લગાડવાનું છે, ભગવાનના મંદિર છે, મંદિરમાં આયોજન કરવાનું છે, ભગવાનના વિગ્રહની સેવા કરવાની છે, ભોગ ધરાવવાનું છે ભગવાનને. પછી આંખોથી ભગવાનના સુંદર એવા દર્શન કરવા, કાનથી શ્રવણમ કરવું, હરે કૃષ્ણ મહામંત્રોનું શ્રવણમ કરવું, અથવા આજે ભગવદ ગીતા કરી રહ્યા છે શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરવાનું, નાકથી ભગવાનને અર્પણ કરેલા ફૂલોને સૂંઘવું છે. તો આ ખૂબ જરૂરી છે. આ જયારે આપણે કરીશું
હરે કૃષ્ણ. કોઈનું માઇક ચાલુ છે, કાઇન્ડલી મ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વિનોદરાય પ્રભુજી, તમારું માઇક પ્લીઝ મ્યુટ કરજો. હરે કૃષ્ણ. ઓલરેડી આપણા આ જે ક્લાસીસ છે એ ઓનલાઈન છે અને ચેલેન્જીસ ખૂબ છે એમાં. તો તમને હું વિનંતી કરીશ કે કાઇન્ડલી કોઓપરેટ. આપણા શ્રીલા પ્રભુપાદજી આપણે ચર્ચા કરીને કે ગયા હિપ્પીઓની વચ્ચે જાય છે. એ હિપ્પીઓની એ યંગ જનરેશન હતી હિપ્પીઓ ત્યાંના, અને વ્યસનમાં એટલા બધા ડૂબેલા હતા. એમની સાથે રહે છે ને એમને પ્રસાદમ ખવડાવે છે. પ્રભુપાદજી શું કરે છે, જ્યારે રસોઈ પોતે બનાવતા હતા, અને કેટલા બધા શરૂઆતની વાત છે, જો એમની પાસે કેટલા 25 થી લઈને 30 ચણા સુધી એટલા જે રોજ ત્યાં હિપ્પીઓ, હવે હજી ભક્તો તો નહોતા બન્યા, તો રોજ એટલા હિપ્પીઓ એમની પાસે આવે, સંકીર્તનમાં સંમિલિત થાય પ્રભુપાદ સાથે, અને પ્રસાદમ ગ્રહણ કરીને જતા રહે છે. ત્યારે એ લોકોને એટલી પણ ખબર નહોતી કે પ્રભુપાદજીને મદદ કરવી જોઈએ. તો પ્રભુપાદજી પોતે આટલા જણાનું જે પ્રસાદમ છે પોતે બનાવતા હતા. પોતે બનાવે, પછી ભગવાનને એ ભોગ ધરાવે, અને બધા હિપ્પીઓને બેસવામાં આવતું હતું પ્રસાદ. અને એ પણ એવું નહીં કે માત્ર શાક રોટલી અથવા બે કોઈ વસ્તુ બનાવે, આખી રસોઈ પ્રભુપાદજી બનાવતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વિનોદરાય પ્રભુજી, તમારો માઇક છે ને એ વારંવાર ઓન થઈ જાય છે, તમે એનું ધ્યાન રાખજો પ્લીઝ. તો બધા હિપ્પીઓ માટે પોતે ભોજન બનાવે, પછી આ હિપ્પીઓ તો પ્રસાદ ગ્રહણ કરીને જતા રહે. પ્રભુપાદજી પછી બધાના વાસણ છે પ્રભુપાદજી પોતે એક સાફ કરતા હતા. તો આટલું બધું શું કામ કરે છે? કારણ કે એમને કૃષ્ણના નામ ઉપર એમને વિશ્વાસ હતો, હરે કૃષ્ણ મહામંત્ર ઉપર વિશ્વાસ હતો, કૃષ્ણની યોજના ઉપર વિશ્વાસ હતો, ને જે કંઈ પણ કરી રહ્યા હતા એ કૃષ્ણની પ્રસન્નતા માટે કરી. તો પછી ભગવાને શું કીધું છે? આપણને એમ લાગે કે આ તો કેટલું બધું કામ કરી રહ્યા છે, આપણે પણ દિવસભર કામ કરી રહ્યા છે, પરંતુ ફરક શું છે? તો આ પદ્મપત્ર ઈવામ્બસમ, પદ્મપત્રની જેમ અલિપ્ત રહે છે પાપ કર્મોથી. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી, તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે, તે બધો થઈ જાય છે. આપણને એમ થાય કે શું કામ ફળ હું આપું, મેં મહેનત કરી છે, ફળ પર મારો અધિકાર. તો શું થાય? તો પછી ભગવાન કહે છે કે બદ્ધ થઈ જઈએ છીએ, બદ્ધ અવસ્થા છે આપણને ખબર નથી. જે આપણે ભોજન બનાવી રહ્યા છે બસ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે. ઘણા લોકોને આદત હોય છે કંઈ પણ ખાઈ લે, માંસાહાર કરતા હોય તો પછી પુનર્જન્મ એ અનુસાર આપણને પડે છે. જો અહીંયા કોઈ પણ ગંદી વસ્તુઓ ખાવાનો શોખ છે તો પુનર્જન્મ થશે, જે ડુક્કર છે એની યોનિમાં જન્મ લેવો પડશે. તો જ્યારે આપણે ભક્તિમય સેવા કરીશું, જે કંઈ પણ ફળ છે કોને અર્પણ કરીશું? કૃષ્ણને અર્પણ કરીશું. તો પછી ભગવાનનો જે ધામ છે એની પ્રાપ્તિ આપણને ફિક્સ થઈ જશે. સર્વકર્માણિ મનસા સંન્યસ્યાસ્તે સુખમ વશી નવદ્વારે પુરે દેહિ નૈવ કુર્વન્ન કારયન. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે નવદ્વાર દ્વારા નગર એટલે કે ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વિના સુખપૂર્વક રહે છે. મનથી કર્મનો પરિત્યાગ કરવાનો છે, જે કર્મથી કરવાનું નથી. કર્મ તો શરીરથી કર્મ તો કરવાનું જ છે, પરંતુ મનથી એ જે વિષયો છે એનાથી દૂર રહેવાનું છે. હવે કયા કયા 9 દ્વાર છે જેનું વર્ણન ભગવાન કરી રહ્યા છે? આ જે શરીર છે એને ભગવાને નવદ્વારે પુરે દેહી કીધું છે. 9 દ્વાર વાળી આ નગરી છે. કયા કયા 9 દ્વાર છે શરીરમાં? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે બે આંખ, કૃષ્ણ. બે કાન, બે નાકના, એક મોં, ગુદાદ્વાર ને જનનેન્દ્રિય. ખૂબ સરસ બાપુજી, ધન્યવાદ. તો આ 9 દ્વાર વાળા શરીરમાં ક્યારે સુખપૂર્વક રહી શકીશું? તો
જ્યારે મનથી કર્મનો પરિત્યાગ કરીશું. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થઈ જાય છે, તેવી રીતે એના એક જ્ઞાનથી બધું જ પ્રકટ થઈ જાય છે. સૂર્ય અને અંધારું એક જગ્યા પર એટ અ ટાઈમ રહી શકે છે? નથી રહી શકતા ને. જેમ સૂર્ય ઉદય થઈ ગયો તો અંધારું પોતાની મેળે નષ્ટ થઈ જાય છે કે નહીં? તો એવી જ રીતે જ્યારે કૃષ્ણની ભક્તિમય સેવા કરીશું આપણે, તો કૃષ્ણ અને અજ્ઞાન એક જગ્યા પર નથી રહી શકતા. જેમ આપણે કૃષ્ણને જાણી જશું તો જ્ઞાન છે આપણા હૃદયમાં એ પ્રકટ થશે અને અજ્ઞાન રૂપી અંધકારમાંથી આપણે તરત જ બહાર નીકળી જશું. જે આપણું વાસ્તવ જ્ઞાન છે, જે ઢકાઈ ગયું છે, કાલના અધ્યાયમાં ભગવાને જે કીધું હતું, વાસ્તવિક જ્ઞાન કયું છે, કૃષ્ણ સાથેનું જે આપણું સંબંધ છે, જે આપણે ભૂલી ગયા છીએ, એ આપણને ફરીથી યાદ આવી જશે. જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. તો બુદ્ધિ, મન, શ્રદ્ધા, આશ્રય બધું જ કોના પર, બધી માટે કોના પર ડિપેન્ડન્ટ છે? તો કૃષ્ણ માટે. બુદ્ધિ ક્યાં લાગેલી છે? કૃષ્ણમાં. મન ક્યાં લાગેલું છે? પણ કૃષ્ણમાં લાગેલું છે. અને શ્રદ્ધા પૂર્ણ કૃષ્ણમાં છે. અને મારો એકમાત્ર આશ્રય કોના ઉપર છે? કૃષ્ણમાં. કૃષ્ણ જ મારા આશ્રય દાતા છે. હવે આગળના અધ્યાયમાં ભગવાન પણ જણાવશે આપણને, જયારે પ્રલય જેવી પરિસ્થિતિ પણ આવે ત્યારે બધા જીવોને આશ્રય કોણ આપે છે? તો કૃષ્ણ જ આપણા આશ્રયદાતા છે. હવે જો આપણે જોઈએ ને, આપણા જે મૃત્યુ જયારે થઈ જાય છે ત્યારે કોણ આપણો સાથ આપે છે? પત્ની છે, ક્યાં સુધી સાથ આપી શકે? તો જે ઘરનું ઉંબરું હોય છે ત્યાં સુધી સાથ આપી શકે. પુત્રો છે, પુત્રો ક્યાં સુધી સાથ આપી શકે મૃત્યુની પાછળ? તો સ્મશાન ભૂમિ સુધી. અને જે આપણો ધન છે, એટલી બધી પ્રોપર્ટી જે જમા કરી હતી એ ક્યાં રહી જાય છે? બધું તિજોરીમાં રહી જાય છે કે નહીં? પછી કોઈ પણ યોનિમાં, આપણા કર્મ અનુસાર કોઈ પણ યોનિમાં જયારે જન્મ મળે છે ત્યારે કોણ સાથ આપે છે? આપણા આજે જેને બધું સર્વસ્વ માનીને આપણે જીવી રહ્યા છીએ, એમાંથી કોઈ પણ કામ આવતું નથી. કોઈ પણ અધમથી અધમ યોનિમાં પણ જયારે આપણે જઈએ ત્યારે આપણા હૃદયમાં પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ છે, એ સદા રહે છે, એ સદા આપણો સાથ આપે છે. પરંતુ એના માટે સમય છે આપણી પાસે? કૃષ્ણ માટે સમય છે? નહીં. અમે તો ખૂબ બિઝી છીએ, અમારી પાસે સમય નથી. એક માળા જપ કરી શકશો તમે કૃષ્ણની પ્રસન્નતા માટે? કૃષ્ણને ગમે છે. આપણે શું કહીએ? ના, માળા વાળા કરવા માટે ટાઈમ નથી અમારી પાસે, હું ખૂબ બિઝી છું, એવું આપણે કહેતા હોઈએ છીએ. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે કવિ હસ્તિની શુનિ ચૈવ શ્વપાકે ચ પંડિતઃ સમદર્શિનઃ. પંડિતની વ્યાખ્યા હવે ભગવાન છે અહીંયા આપી રહ્યા છે. પંડિત કોને કહેવાય? તો ભગવાન કહે છે કે વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. અચ્છા, એટલે કે ભગવદ ગીતાનું જ્ઞાન લીધો તો માણસ છે આંધળું થઈ ગયું? હવે કોઈ પંડિત જતો હોય, કોઈ બ્રાહ્મણ જતો હોય તો શું કે છે? ચાંડાળ જઈ રહ્યો છે જો. અથવા તો કોઈ હાથી જઈ રહ્યો હોય તો કૂતરો જઈ રહ્યો છે, એવું કે છે? તો નહીં, બધાને સમાન દ્રષ્ટિએ જોવું. એનો અર્થ શું થઈ ગયો? કે બધામાં એને દર્શન થાય છે. કોના દર્શન થાય છે? પરમાત્માનો. ભગવાને જણાવ્યું છે ને કે પરમાત્મા સ્વરૂપે બધાના હૃદયમાં એ વિરાજમાન છે. તો પરમાત્માને જુએ છે કે બધા પોતાના કર્મના લીધે એમને આ યોનિમાં જન્મ લેવું પડ્યું છે, પરંતુ એ વાસ્તવમાં એમના હૃદયમાં છે કોણ બિરાજે છે? બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે મારા કૃષ્ણ છે એ વિરાજે છે. તો બધાને સમાન દ્રષ્ટિથી આ મુજબ જોઈ રહ્યો છે. તો પછી એવું નહીં કે કૂતરો જઈ રહ્યો છે તો ગાય ને કૂતરાને સમાન દ્રષ્ટિથી જોઈ રહે, એ તો પંડિત કહેવાય. ભગવાને કીધું છે તો પછી કૂતરાની પૂજા કરવાની? તો એવું નહીં. જાણે છે કે આ યોનિમાં એને જન્મ લેવું પડ્યું કર્મને લીધે, પરંતુ વાસ્તવમાં એના હૃદયમાં પરમાત્મા છે એ વિરાજમાન છે. આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. તો અહીંયા આ જે સ્ટોરી છે એ હરિદાસ ઠાકોરજીની સ્ટોરી મેં તમને પહેલા જ બતાવી દીધી છે. એ અહીંયા છે એ પરફેક્ટ લાગુ પડે છે. કેવી રીતે? તો આપણે જોયું હમણાં સ્ટોરીમાં કે આ જે ગણિકા હતી, જો 3 દિવસ સુધી એ લગાતાર આવી રહી હતી કે નહીં, તો આપણે જોઈ શકીએ કે મોટા મોટા જે ઋષિ મુનિઓ છે એ પણ જ્યારે એમની સમક્ષ કોઈ આવે, હવે ઘણા બધા ઋષિ મુનિઓના દાખલા છે કે નહીં, એ તરત જ વિચલિત થઈ જતા હોય છે. કોઈ અપ્સરા આવી જાય તો વિચલિત થઈ જતા હોય છે કે નહીં,
કેટલા મોટા મોટા તપસ્વીઓ છે, ઋષિ મુનિઓ છે, પરંતુ ભક્તિ જ એવી છે જે આપણને બચાવી શકે છે, વિચલિત થવા દેતી નથી. હરિદાસ ઠાકોરનું હમણાં જે ઉદાહરણ જોયું આપણે જોયું ને 3 દિવસ સુધી 3 રાત્રિ સુધી એ કન્ટિન્યુઅસલી આવી રહી હતી ગણિકા, પરંતુ વિચલિત થયા નહીં. શું કામ? કારણ કે ભક્તિની પાવર છે ને એમની પાસે, તો પોતાના અંદર જ પછી આનંદનો અનુભવ કરે છે અને પોતાના અંદર જ એને પરમાત્માના દર્શન થઈ ગયા છે, જેના કારણે એ હંમેશા સુખી રહે છે. તો વિષયાસક્ત આનંદ છોડવાની શું જરૂર છે? આપણે જે કહેતા હોઈએ છીએ તો જે વિષયાસક્ત આનંદ છે એની જે ડ્યુરેબિલિટી છે એ કેટલી છે એ આપણને જો ખબર પડી જાય તો પછી બુદ્ધિમાન મનુષ્ય, જો ભગવાન અહીંયા જણાવે છે શું કહે છે, ન તેષુ રમતે બુધઃ. બુધઃ એટલે કે બુદ્ધિશાળી. બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખો ઉપભોગમાં રસ લેતો નથી. યેહિ સંસ્પર્શજા ભોગા દુઃખયોનય એવ તે આદ્યંતવંત કૌંતેય ન તેષુ રમતે બુધઃ. તો જે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જે આપણને સુખની અનુભૂતિ થાય છે એવા જે વિષયો છે એમાં બુદ્ધિશાળી મનુષ્ય ક્યારે પણ ઇન્ટરેસ્ટ લેતો નથી, રસ લેતો નથી. શું કામ? કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. હે કૌંતેયો, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. ઉદાહરણો અહીંયા આપેલા છે. માછલી છે, માછલીને કઈ વસ્તુમાં એને ખૂબ આસક્તિ હોય છે? ખાવામાં એને ખૂબ, સ્વાદમાં એને ખૂબ આસક્તિ હોય છે. તો કોઈ ત્યાં નાખી દે, બ્રેડ નો ટુકડો નાખી દે અથવા તો લોટ છે એ નાખી દે તો તરત જ એ ખાવા માટે આવી જાય છે માછલી, અને પછી એ કાંટામાં ફસાઈ જાય અને પછી એ જ કોઈનો ડિનર અથવા તો લંચ બની જતી હોય છે કે નહીં. અને આ જો જે ભંવરો છે તો એ ફૂલ પ્રત્યે, કમળ પ્રત્યે ખૂબ આસક્તિ છે અને એની આજુબાજુ જે સતત છે એ ભંવરો ફરતો હોય છે, અને પછી એ જે કમળનો પુષ્પ છે એની અંદર જયારે જતો રહે અને પુષ્પ બંધ થઈ જાય અને અંદર જ અંદર શું થાય, પછી અંતમાં એનું મૃત્યુ થઈ જાય. તો ઇન્દ્રિય સુખની પાછળ જે પડે છે અંતમાં શું થાય છે? એનો વિનાશ થઈ જાય છે. તો જે ઇન્દ્રિય સુખો છે એ કેવા છે? જે અંત પણ છે અને આદિ પણ છે. અને જો લાઈટના કીડાનું ઉદાહરણ અહીંયા આપેલું છે, લાઈટના કીડા દૂરથી લાઈટને જોઈ તો શું લાગે એમને? દૂરથી અગ્નિ છે એટલી સુંદર છે, એટલી અટ્રેક્ટિવ લાગી રહી છે, નજીક જઈને કેટલી સુંદર હશે, આવું વિચારીને જતા રહે લાઈટની પાસે અથવા તો અગ્નિની પાસે, દીવાની પાસે, ને શું થાય? તરત જ એમનું મૃત્યુ થઈ જાય છે કે નહીં? તો આવી રીતના આ ફસાઈ જઈએ, જે પણ ઇન્દ્રિય સુખની પાછળ પડે છે અંતે શું થાય? તો અંતે એ ફસાઈ જાય છે એના કારણે. એટલે ભગવાન કહી રહ્યા છે બુદ્ધિશાળી મનુષ્ય છે ને એ આવા ઇન્દ્રિય સુખમાં રસ વધારે લેતા નથી. જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસનાના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. આ શરીર ત્યાગ કરવાના પહેલા ભગવાન જણાવી રહ્યા છે આપણને એમ થાય કે નહીં કરીશું, અમે નેક્સ્ટ બર્થમાં કરીશું, આ જન્મમાં નહીં થાય, અમારાથી ભક્તિની સેવા નહીં થાય, આટલા બધા નિયમોનું પાલન અમારાથી નહીં થાય, નેક્સ્ટ જન્મમાં કરીશું. પરંતુ ભગવાન આપણને જણાવે છે, આપણે જોયું પણ છે ને નેક્સ્ટ જન્મમાં કેટલી પોસિબિલિટી છે કે ફરીથી મનુષ્ય દેહ મળે આપણને અને ફરીથી આ ભગવદ ગીતાનું જ્ઞાન આપણે લેવા જઈએ. તો આ જે શરીર છે એનો ત્યાગ કરીએ એના પહેલા જ ભગવાન કહે છે કે ખૂબ જ જરૂરી છે. શું જરૂરી છે? તો આ ભૌતિક ઇન્દ્રિયોના જે આવેગ છે સતત, તો એને રોકી લેવાનું છે. વાસનાનો, ક્રોધનો એ જે વેગ છે એને રોકી લેવાનો, તો એ જ સાચો યોગી કહેવાય છે અને આ જગતમાં સુખપૂર્વક રહી શકે છે. શાંતિ સૂત્ર શું છે? આપણને એમ થાય ને કે સવારથી લઈને આપણને એક પ્રયત્ન હોય છે, શું? શાંતિ પ્રાપ્ત કરવી છે, શાંતિ પ્રાપ્ત, મગજની શાંતિ જોઈએ એવું આપણે કહેતા હોઈએ છીએ ને. શાંતિ ક્યારે મળે? જયારે 5મા અધ્યાયનો 29મો શ્લોક જયારે આપણે વાંચીએ ત્યારે આપણને ભગવાન જણાવે છે કે શાંતિ ક્યારે આપણને મળી શકે છે. તો એને પીસ ફોર્મ્યુલા તરીકે પણ આ શ્લોક પ્રખ્યાત છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને ઇઝી પણ છે આ યાદ રાખવું. તો આ શ્લોક પણ હું તમને વિનંતી કરીશ કે લર્ન કરવા પ્રયત્ન કરજો. અને કાલે હું તમારા શ્લોક લર્ન લેવાની છું. 1.1 ની આપણે વાત કરી હતી ને, પહેલા અધ્યાયનું પહેલું શ્લોક એ લર્ન કરવાનું હતું. પછી બીજા અધ્યાયનું 7મો શ્લોક જે શરણાગતિ શ્લોક છે, કાર્પણ્ય દોષો, એ લર્ન કરવા કીધેલું હતું. અને હવે આજે 5મા અધ્યાયનો 29મો શ્લોક છે એ પણ તમે લર્ન કરવા માટે પ્રયત્ન કરજો. તો કાલે જેના પણ લર્ન હશે ને આપણે લઈશું ક્લાસ શરૂ કરવાની પહેલા. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ
મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમ ઈશ્વર. જો જેટલા પણ યજ્ઞો છે, યજ્ઞ થાય છે, તો યજ્ઞનો ભોગતા કોણ છે? પરમ ભોગતા કોણ છે? કૃષ્ણ છે. આપણને એમ થાય ને ભોગતા તો હું પણ છું. કેવી રીતે? તો આપણને જો તમને કોઈ પણ મીઠાઈ છે કોઈ પ્રિય હોય, તો જો ગુલાબ જામુન લઈએ તો કાજુ કતરી લઈએ, તમને પ્રિય છે, તો કેટલી તમે ભોગવી શકો, કેટલી ખાઈ શકો તમે? તમને જો કહું કે તમારી સમક્ષ એક બાઉલ ભરીને કાજુ કતરી મૂકેલી છે, કેટલી કાજુ કતરી ખાઈ શકશો તમે? 2 ખાઈ શકશો? 5 ખાઈ શકશો? વધુમાં વધુ 10, એના કરતા વધારે ખાઈ શકશો? ખાઈએ તો શું થાય? આપણને એમ થાય ને કે આ જ વસ્તુ તો મને ખૂબ આનંદ આપી રહી હતી ને છેલ્લે એ જ વસ્તુ આપણને પછી દુઃખ આપતી થઈ જાય છે. આ ઇન્દ્રિય વિષયોના સુખો એવા હોય છે, પરંતુ પરમ ભોગતા કોણ છે? આપણે ભોગતા નથી. આ ઉદાહરણથી જ આપણને ખબર પડી જાય છે. તો પરમ ભોગતા કોણ છે? શ્રી કૃષ્ણ છે. એ પરમ ભોગતા છે. યજ્ઞોના એ સ્વામી છે, પરમ ભોગતા છે. તપશ્ચર્યાઓના પણ જે કંઈ પણ તપ કરી રહ્યા છે, તો એના પણ પરમ ભોગતા કોણ છે? શ્રી કૃષ્ણ છે. એ જો જાણી લઈએ પછી ભગવાન કહે છે સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમ ઈશ્વર. હવે ઈશ્વર તો ઘણા હોઈ શકે છે, પરંતુ પરમેશ્વર કોણ છે? શ્રી કૃષ્ણ પોતે છે. તેમાં સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છા મિત્રો. આપણને એમ થાય ને કે આ મારો મિત્ર છે, ઓલો મારો મિત્ર છે, પરંતુ સૌથી વધારે આપણા જે સુહૃદમ ભગવાને કીધું છે. સુહૃદમ એક હોય છે મિત્ર, સખા, આવા શબ્દો પણ યુઝ કરી શકીએ છીએ, પરંતુ સુહૃદમ અહીંયા કહે છે, જેનો અર્થ શું થાય છે? તો જે હિત કરતા અને શુભેચ્છક મિત્ર છે ભગવાન. કોના? ફક્ત મનુષ્યના તો નહીં, સમસ્ત જીવોના, સર્વભૂતાનામ કહે છે. જેટલા પણ જીવ માત્ર છે એ બધાના ભગવાન છે. એ સુહૃદમ મિત્ર છે, બધાના હિત કરતા શુભેચ્છક મિત્ર છે. આવું જાણી લઈએ અને મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. ક્યારે શાંતિ મળી શકે? જ્યારે આપણે જાણી લઈએ કે પરમ ભોગતા કોણ છે? કૃષ્ણ પોતે છે. જો અહીંયા કૃષ્ણ છે પોતાના ગોપ બાળો સાથે, ગોપ મિત્રો સાથે કેવી સુંદર લીલા કરી રહ્યા છે કે નહીં? તો ગોલોક ચાર્ટ આપણે જોઈશું ત્યારે આ જે બીજો પિક્ચર છે એ તમને ક્લિયર થઈ જશે. આની સાથે આ 5મો અધ્યાય આપણો પૂર્ણ થાય છે, પરંતુ મેં કીધું ને તમને આપણો ગોલોક ચાર્ટ બાકી છે, તો એ આપણે હવે જોઈશું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી, આપને કીધું ને શ્લોક પેલો કંઠસ્થ કરવા માટે, એમાં આપણા ભક્તિ ક્લાસ કયા ટાઈમે હોય છે? આપનો હોય છે? હા, ભક્તિ વૃક્ષ ડે 1 માં આપણે જે ડિસ્કસ કર્યું હતું ને કે ભક્તિ વૃક્ષના આપણા ક્લાસીસ થતા હોય છે, તો એ પણ તમે જોઈન કરો. તમને લિંક જ્યારે મળશે. આપ લો છો? શું કહો છો પ્રભુજી? જે ભક્તિ વૃક્ષ નો ક્લાસ છે આપ લો છો એમ કહો છો? હું લેવાની કેવો પૂછી રહ્યા છો? અચ્છા, હા, હજી તો હું નથી લઈ રહી એ ક્લાસ. બીજા બધા ટીચર છે આપણી સાથે, ખૂબ સારા ટીચર છે. મારી સાથે, મારા કરતા બધા સિનિયર છે. હા, એટલે છે મારી જોડે 5 ક્લાસ નો તો છે જ લિસ્ટ. જી પ્રભુજી. તો ગોલોક ચાર્ટ આપણે જોઈશું, પછી આપણે ડિસ્કસ કરીશું. ઓકે, તો ખૂબ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે આ ગોલોક ચાર્ટ, તો એ આપણે જોવાનો પ્રયત્ન કરીશું. તો જે આપણને પિંક કલરનું લોટસ જેવા શેપમાં જે દેખાઈ રહ્યું છે, તો એ છે ભગવાનનું ધામ, નિજ ધામ. કયું છે? ગોલોક વૃંદાવન ધામ, જ્યાં ભગવાન પોતાના મૂળ રૂપે સદૈવ વિરાજમાન હોય છે. કયું છે ભગવાન કૃષ્ણનું મૂળ રૂપ? બીજા અધ્યાયમાં આપણે ડિસ્કસ કર્યું હતું. ગોલોક શ્યામ સુંદર મુરલી મનોહર, શ્યામ સુંદર મુરલી મનોહર, દ્વિભુજ અને ત્રિભંગ લલિત સ્વરૂપ જે છે ભગવાનનું, એ ભગવાનનું મૂળ રૂપ છે. તો આ મૂળ રૂપમાં ત્યાં સદૈવ એ વિરાજમાન રહે છે. રાધા અને કૃષ્ણ, ત્યાં એમની અષ્ટસખ્યો છે, એમના બધા ગોપ બાળો છે, ગોપ મિત્રો છે, યશોદા મૈયા છે, બધા સાથે ભગવાન છે પોતાના ભક્તો સાથે ત્યાં લીલા કરવામાં અત્યંત વ્યસ્ત છે. અને આ જે છે ને ભગવાનનો એક ઘર છે. તો કોઈ પણ વ્યક્તિ હોય કોઈ પ્રધાનમંત્રી છે માનો, તો પ્રધાનમંત્રીને આપણે જોઈએ તો ઓફિસમાં પ્રધાનમંત્રી છે, અથવા તો કોઈ મોટો બિઝનેસમેન છે, એ પોતાના ઓફિસમાં કેવા ગેટઅપમાં હશે? પોતાના સૂટ બૂટ આવા ગેટઅપમાં હશે કે નહીં? અને ઘરે જોઈએ તો ઘરે એના જે કેઝ્યુઅલ્સ છે, સાદા વસ્ત્રોમાં આપણે જોવા મળે. ઘરે જોઈએ તો એ પોતાના પૌત્રો છે, એમના માટે હવે આમ તો દેશભરના પ્રેસિડેન્ટ છે, પ્રધાનમંત્રી છે, પરંતુ ઘરે જાય ત્યારે એ દાદાના રોલમાં છે. એમના પૌત્રો છે, એ એમના પીઠ ઉપર એમને ઘોડો બનાવીને પછી એ રમતા હોય છે કે નહીં?
તો સેમ વે ભગવાન અહીંયા પોતાના ભક્તો સાથે નિત્ય લીલા કરતા હોય છે. અહીંયા જયારે ભગવાન આવ્યા ને ધરાતલ ઉપર, તો અહીંયાનો જે ગોલોક વૃંદાવન ધામ છે ત્યાંની જ એ એક ભગવાનના જ ધામની એક જગ્યા છે. પરંતુ અહીંયા જયારે આવે છે ને ત્યારે માત્ર જે લીલાઓ કરી, જે આપણે સાંભળીને આપણે એટલા આનંદિત થઈએ છીએ, એ એક માત્ર ઝાંખી છે. ટ્રેલર આપણે કહીએ ને, ટ્રેલર છે. અને ભગવાનના ધામમાં તો એવી નિત્ય લીલાઓ થયા કરે છે. પછી ભગવાનનો ઓફિસ જોઈશું, ઘર જોયું આપણે ભગવાનનું. આ જે બ્લુ કલરનો છે તો આ છે વૈકુંઠ ધામ છે, ભગવાનનો ઓફિસ છે. ભગવાન ત્યાં એકદમ એમના જે ઓફિશિયલ જે ગેટઅપ હોય છે અને વૈજયંતી માલા ગ્રહણ કરી, ધારણ કરીને ત્યાં પોતાના ઓફિસમાં હોય છે. જે યલો કલરના જેટલા પણ દેખાઈ રહ્યા છે ને આપણને, એ બધા જ વૈકુંઠ ધામ છે. અલગ અલગ વૈકુંઠ છે. વામનદેવનો અલગ વૈકુંઠ છે અને બધા જે હજી પણ છે વિષ્ણુના અંશો, એમના અલગ અલગ વૈકુંઠો ત્યાં છે. અને વચમાં છે ભગવાન અહીંયા લક્ષ્મી નારાયણના સ્વરૂપે અહીંયા બિરાજમાન છે. શું થતું હોય છે, જેટલા પણ બ્રહ્માંડો છે તો બધા બ્રહ્માંડોના પછી ત્યાં ઓફિસ ભરાતી હોય છે. બધા બ્રહ્માંડોના શિવજી અલગ છે, બ્રહ્માજી અલગ છે. એ પેલા જોઈ લઈએ. તો આ બધું આપણને વ્હાઈટ લાઈન જે દેખાઈ રહી છે ને વચમાં, એની નીચે બ્લુ લાઇનિંગ શરૂ થઈ રહી છે, ઉપર બધું વ્હાઈટ છે. તો એ ત્યાંથી ઉપર જે છે એના ઉપરનું બધું આધ્યાત્મિક જગત છે. આધ્યાત્મિક જગતની ત્યાંથી શરૂઆત થાય છે. ને નીચે જે કઈ છે એ ભૌતિક જગત છે. વિરજા નદી, જો વિરજા નદી જોઈ રહ્યા છે ને આપણે, વામન દેવની જયારે ઘટના આવે છે, વામન દેવ રૂપમાં જયારે આવ્યા હતા વિષ્ણુજી, અને 3 ડગલા ભૂમિ, તો બીજા ડગલામાં જયારે આકાશમાં જયારે પગ મૂક્યો તો આ વિરજા નદી ઉપર સ્પર્શ થઈને પછી આધ્યાત્મિક જગતથી ગંગાજી એમના ચરણને સ્પર્શ કરીને ધોઈને પછી નીચે ગંગાજી જયારે આવ્યા ને, તો એ વિરજા નદી છે. અને અહીંયા આપણે જોઈ રહ્યા છીએ આપણને જે દર્શન થઈ રહ્યા છે એ છે મહાવિષ્ણુ. કારણોદકશાહી વિષ્ણુ પણ એમને કહે છે. શું કામ કારણોદકશાહી વિષ્ણુ? તો બધાના એક કારણ છે. જો પેલા એક વાત આપણી રહી ગઈ છે, જયારે અહીંયા ભગવાન જયારે કૃષ્ણ સૌથી પહેલા ભગવાન અજન્મ છે અને પુરાતન છે, આપણને ભગવાન વારંવાર ભગવદ ગીતામાં જણાવે છે. તો કૃષ્ણ જયારે પોતાના વિસ્તાર કરે તો લેફ્ટ સાઈડ થી જયારે વિસ્તાર કરે ત્યારે પહેલો રાધારાણીનો વિસ્તાર થાય. રાઈટ સાઈડ થી જયારે વિસ્તાર કરે ત્યારે બલરામજી. શું કામ ઇસ્કોનના ટેમ્પલમાં બલરામજીની પણ એટલી જ પૂજા થાય છે? કારણ કે ભગવાનના પ્રથમ વિસ્તાર છે. કૃષ્ણ બલરામના મંદિર છે ને વૃંદાવનમાં, તો ભગવાનના પ્રથમ વિસ્તાર છે. પછી બલરામજીથી ફર્ધર જે એક્સપાન્શન થાય છે અને એનાથી સંકર્ષણ, વાસુદેવ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ, આવા 4 વિસ્તારો પછી એમાંથી થાય છે. અહીંયા લખેલા પણ છે કોર્નરમાં. તમને આ જે ચાર્ટ છે ને તમારા ગ્રુપમાં પણ મળી રહેશે, તમે ડિટેલમાં ત્યાં સ્ટડી કરી શકશો. પછી સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન, વાસુદેવ. પછી સંકર્ષણથી ફરીથી આ 4 વિસ્તાર થાય છે: સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને વાસુદેવ. જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો ફરીથી સંકર્ષણથી જયારે આ 4 વિસ્તાર થાય છે: સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ. અને આ જે સંકર્ષણ છે એનાથી પ્રથમ વિસ્તાર જે થાય છે પછી ભગવાનનો જે પ્રથમ પુરુષ અવતાર છે એ છે મહાવિષ્ણુ. અહીંયા કારણોદકશાહી વિષ્ણુ, કારણ કે બધાના કારણ છે. અને એમના શ્વાસ લેવાથી અને શ્વાસ છોડવાથી, જયારે શ્વાસ ઉચ્છ્વાસ કરે, છોડે છે, ત્યારે અસંખ્ય બ્રહ્માંડો પ્રકટ થાય છે એમના રોમકૂપોથી. રોમકૂપો જ્યાંથી આપણે કહીએ ને સ્વેદ ગ્રંથિઓ હોય છે, પછીમાં આપણને આવે છે સ્કિનમાંથી, એને રોમકૂપો કહેવામાં આવે છે. ત્યાંથી સ્વેદ બિંદુઓ, આઈ થિંક સ્વેદ બિંદુ કહે છે ગુજરાતીમાં, તો એ શ્વેત બિંદુથી અસંખ્ય બ્રહ્માંડો નિર્માણ થાય છે, પ્રકટ થાય છે. જયારે શ્વાસ ઉચ્છ્વાસ કરે, જયારે એમનો જે શ્વાસ છે, બ્રીધિંગ છે, એક્સેલ કરે ને ત્યારે, પછી જયારે શ્વાસ લે છે ત્યારે બધા બ્રહ્માંડો એમની અંદર સમાવિષ્ટ થઈ જાય. અને એ દૃષ્ટિપાત કરે છે કોના ઉપર? રમાદેવી ઉપર. અને પ્રકૃતિને ગર્ભાન્વિત કરે છે. અને અહીંયા શિવજીના દર્શન થઈ રહ્યા છે બધાને. શંભુ છે તો જે કામ કરે છે વિનાશનું, પ્રલયનું જયારે સમય આવે છે. ને માયાદેવી છે, દુર્ગા દેવી. એમને દુર્ગા દેવી કહેવાય છે. શું કામ? કારણ કે આ જો નીચે આપણે જે જોઈ રહ્યા છે ને એ ભૌતિક જગત છે. આખું ભૌતિક જગતનો જે કવરિંગ છે દુર્ગની એ રક્ષા કરે છે, એટલા માટે એમને દુર્ગા નામથી પણ પ્રખ્યાત છે. તો એક બ્રહ્માંડની રચના. હવે આ જેટલા પણ બબલ્સ ગોલ્ડન કલરના દેખાઈ રહ્યા છે ને આપણને બધાને, એ અસંખ્ય બ્રહ્માંડોની રચના થતી હોય છે મહાવિષ્ણુથી. પછી પ્રત્યેક બ્રહ્માંડમાં
એક જ બ્રહ્માંડ નથી ને, અસંખ્ય બ્રહ્માંડો છે, શાસ્ત્રોમાં વર્ણન છે. અને હવે તો આપણે જોઈ શકીએ તો એક વિડીયો પણ સરસ મજાનો વોટ્સએપ પર આવી રહ્યું હતું. તો અસંખ્ય ગેલેક્સીઝ તો છે ને, કે એક ગેલેક્સી નથી ને નંબર ઓફ ગેલેક્સીઝ છે. એના ઉપરથી જે વિડીયો બનાવેલું છે એ પણ હવે થઈ રહ્યું છે ને વાયરલ. તો એનાથી હવે મોડર્ન સાયન્ટિસ્ટ છે એ પણ માની રહ્યા છે કે એક ગેલેક્સી નથી, તો એક બ્રહ્માંડ નથી, અસંખ્ય છે. અને અહીંયા જો પ્રત્યેક બ્રહ્માંડમાં વિષ્ણુ છે એ ફરીથી એન્ટર કરે છે ગર્ભોદકશાહી વિષ્ણુના રૂપમાં. પહેલા હતા મહાવિષ્ણુ, પછી દરેક બ્રહ્માંડમાં જે પ્રવેશે છે એ છે ગર્ભોદકશાહી વિષ્ણુ. અહીંયા ગર્ભોદકશાહી સાગર ઉપર વિશ્રામ કરી રહ્યા છે. લક્ષ્મીજી એમના પાદ સેવન કરી રહ્યા છે અને એમના નાભી કમળથી ઉત્પન્ન થાય છે કોણ? બ્રહ્માજી. બ્રહ્માજી એમના નાભી કમળથી જયારે ઉત્પન્ન થાય પછી બ્રહ્માજી નિર્માણ કરે 14 લોકનું. 14 લોકની રચના કરે બ્રહ્માજી. તો અહીંયા જો 14 લોક છે. પૃથ્વી જે આપણી છે ને ભૂરલોક જે કહેવાય છે, ભૂરલોક ઉપર પૃથ્વી છે. તો ભૂરલોક ઉપર એવું નહીં કે ખાલી પૃથ્વી જ ગ્રહ, એક જ ગ્રહ છે. ઘણા બધા જે પણ ગ્રહો છે, મંગળ ગ્રહ, એ બધા ભૂરલોક ઉપર આવે છે અને બધા ગ્રહો ઉપર નિવાસ કરે છે. ત્યાં બધા જીવ માત્ર ત્યાં નિવાસ કરે છે. પરંતુ આપણું જે સાયન્સ છે એ એટલો ડેવલપ હજી નથી થયું કે એક ગ્રહ થી બીજા ગ્રહ સુધી પણ એને પણ આપણે જોઈ શક્યા નથી. તો આ લોક, એક લોક પાર કરીને બીજા લોક, અથવા તો એક બ્રહ્માંડની જો અહીંયા કવરિંગ આપણે જોઈ રહ્યા છે, તો એક બ્રહ્માંડને કવર કરીને, ક્રોસ કરીને એને બીજા બ્રહ્માંડમાં જઈ શકવાની તો ઘણી દૂરની વાત છે. તો મોડર્ન સાયન્સ હજી એટલું પ્રગટ થયું નથી. તો ભૂરલોકની આપણે વાત કરી રહ્યા હતા. આપણે બધા છીએ જ્યાં આપણો ગ્રહ આવે છે પૃથ્વી, અને એની ઉપર આવે છે અલગ અલગ લોકો છે. જો અહીંયા એટલો ક્લિયર આપણને નથી દેખાઈ રહ્યું, તમને મળી જશે, એમાં તમે ટ્રાય કરજો વાંચવા માટે. તો એની ઉપર અલગ અલગ લોક આવે છે. ભૂલોકની ઉપર ભૂલોક છે, પછી સ્વર્ગલોક છે, મહરલોક છે, જનલોક છે, ઋષિ મુનિઓના લોક આવે છે, તપોલોક છે, અને સૌથી ઉપર જે ભૌતિક જગતનું સૌથી ઉપરનો જે લોક છે એ છે બ્રહ્માજીનો સત્યલોક, જેને કહેવામાં આવે છે બ્રહ્માજીનો સત્યલોક. અને આપણી પૃથ્વી જ્યાં છે ભૂરલોક, એની નીચેના 7 લોક છે અલગ અલગ. અતલ, વિતલ, સુતલ, તલાતલ, રસાતલ, પાતલ, એવા અલગ અલગ 7 લોક નીચેના આવે છે. એટલે મિડલ જે છે, વચમાં સેન્ટરમાં આવે છે આપણું ભૂરલોક. એના ઉપર 6 છે અને નીચે 7 છે. આવી રીતના 14 લોક છે ટોટલ. અને એક સ્ટાર દેખાઈ રહ્યું છે આપણને ત્યાં. તો સ્ટાર જે એ કયું છે? ધ્રુવલોક છે. આ જે ભૌતિક જગતની રચના જોઈ રહ્યા છે ને, ભૌતિક જગતમાં ઇન્ક્લુડિંગ બ્રહ્માજી જે કંઈ પણ છે એ નાશ પામે છે. ક્યારે? જ્યારે પ્રલય થાય. પ્રલય 2 પ્રકારનો હોય છે. લેવલ 2 માં આપણે ડિટેલમાં લેતા હોઈએ છીએ. એક છે મિની પ્રલય, એક છે મહાપ્રલય. મિની પ્રલય એટલે કે બ્રહ્માજીનો આયુષ્યકાળની 4થા અધ્યાયમાં કાળની એક સ્લાઇડ જોઈ હતી ને, કાળ સમજવા માટે, તો આપણે જોઈ ગયા છે કે બ્રહ્માજીનો આયુષ્ય કેટલો છે? 100 વર્ષ. 100 વર્ષ એટલે કે આપણા પૃથ્વીલોકના 100 વર્ષ હતા. બ્રહ્માજીનો દિવસ એક કેટલો છે એ જણાવો. કાલે આપણે જોયું છે ને 432 કરોડ વર્ષ. હરે કૃષ્ણ. 432 કરોડ વર્ષ. 432 કરોડ વર્ષ. એટલું બ્રહ્માજીનો 12 કલાક છે. અને 24 કલાક એટલે કેટલા થયા પછી? 864 કરોડ વર્ષ. 864 કરોડ વર્ષ. એટલે બ્રહ્માજીના 24 કલાક ઇન્ટુ આપણે જોયું હતું કે જયારે આપણે 30 કરીએ તો આપણને શું મળે છે? 30 એક મહિનો બ્રહ્માજીનો. ઇન્ટુ આપણે 365 કરીએ તો 1 વર્ષ. એવા 100 વર્ષ બ્રહ્માજી જીવે છે. તો બ્રહ્માજીનું આયુષ્ય જયારે પૂર્ણ થાય તો હવે ભૌતિક જગતના પ્રથમ જીવ છે બ્રહ્માજી, એ જ નથી, એ છુટ્ટી પર છે. તો પછી બધા જે લોકના બધા જીવો છે ઇન્ક્લુડિંગ બ્રહ્માજી, એ બધાને ક્યાં? બ્રહ્માજી નથી ને, તો બધા જે 14 લોકના જે જીવો છે એ ગર્ભોદકશાહી વિષ્ણુમાં પછી ત્યારે આશ્રય પામે છે. અને જ્યારે આ મિની પ્રલય કહેવાય, જ્યારે રાત્રિ થાય બ્રહ્માજીની, ક્યારે? જ્યારે 432 કરોડ વર્ષ, દિવસ પૂરો, રાત્રિ પ્રારંભ. રાત્રિ પ્રારંભ થઈ તો આરામ કરે ને બ્રહ્માજી, વિશ્રામ કરે છે. વિશ્રામ કરે છે બ્રહ્માજી, અવેલેબલ નથી. તો બધા જ લોકોને કોણ આશ્રય આપે છે? બધા લોકના બધા જીવોને ગર્ભોદકશાહી વિષ્ણુ આશ્રય આપે. પછી જયારે બ્રહ્માજીનો કાલાવધિ પૂર્ણ થઈ ગઈ, 100 વર્ષ પૂર્ણ થઈ ગયા, તો મહાપ્રલય કહેવાય છે. તો ઇન્ક્લુડિંગ બ્રહ્માજી, ઇન્ક્લુડિંગ ઈચ બ્રહ્માંડ, બધાને આશ્રય આપે છે આ મહાવિષ્ણુ. મહાવિષ્ણુમાં પછી બધા સમાવિષ્ટ થઈ જાય છે. પછી જયારે ફરીથી શ્વાસ બહાર કાઢે છે તો ફરીથી બ્રહ્માંડ પ્રકટ થાય, નવા બ્રહ્માજી આવે છે. આવી રીતના
તો આ જે મહાવિષ્ણુ છે ને શ્વાસ લે છે અને બહાર કાઢે છે, એનું જે અવધિ છે એ કેટલી છે? તો બ્રહ્માજીનો એક આયુષ્ય, બ્રહ્માજીના 100 વર્ષ જે આયુષ્ય, હમણાં આપણે કેલ્ક્યુલેશન જોયું, એટલી અવધિ છે મહાવિષ્ણુની શ્વાસ લેવાની અને શ્વાસ ઉચ્છ્વાસ કરવાની, જેનાથી બધા બ્રહ્માંડો પ્રકટ થાય અને ફરીથી એમનામાં એ આશ્રય પામે છે. આવી રીતના 14 લોક છે. અને અહીંયા જો તમે જો તો તમને ખબર પડશે કે નરક લોક પણ છે આ 14 લોકની નીચે. કેટલા જાતના? 28 પ્રકારના 28 જાતના નરક લોકોની વ્યવસ્થા કરવામાં આવી છે. જે કંઈ પણ પાપ કર્મ હોય એના અનુસાર ત્યાં પછી ભોગવવા જવું પડે છે. આજે આપણે મિડલમાં છીએ, ભૂલોકમાં, પૃથ્વીલોકમાં. તો એમ કહેવાય છે કે પૃથ્વીલોકમાં આપણે છીએ તો આજ આપણી પાસે એક ચાન્સ છે કે ભગવત પ્રાપ્તિ આપણે અહીંયાથી ડાયરેક્ટ કરી શકીએ છીએ. કારણ કે ઉપરના જે લોકો છે ને ત્યાં ખૂબ ફેસિલિટી છે, તો સુખ ભોગવવાની ત્યાં ખૂબ વ્યવસ્થા છે, ભોગવવાની. તો ત્યાં જઈએ તો પોસિબલ નથી, એમાં આપણે વ્યસ્ત થઈ જઈએ. અને નીચેના અને ઉપરના એટલે કહેવાય છે કે ભોગવવાના એ લોકો છે. ઉપરના સુખ ભોગવવાના, નીચેના લોકો છે જે આપણે દુઃખ ભોગવવાના, અધમ યોનિમાં જન્મ મળે ને નીચેના લોકોમાં જન્મ મળે છે તો આપણને સજા ભોગવવાના, દુઃખ ભોગવવાના એ લોકો છે. તો ફક્ત અહીંયા આપણી પાસે ચાન્સ છે. તો આપણે જોયું ને કે એક લોકથી બીજા લોકને પાર કરે એવી પણ ટેકનોલોજી હજી ડેવલપ થઈ નથી. તો આપણે પોતાની મેળે એક લોકથી બીજા લોકને નથી જઈ શકતા, તો આ બ્રહ્માંડ આખાને પાર કરીને પછી બીજા બ્રહ્માંડ સુધી પણ આપણે જવાનું તો વિચારે નથી કરી શકતા. ને એ તો થઈ ગયું ભૌતિક જગત. એને પાર કરીને આવે છે આધ્યાત્મિક જગત. જયારે અહીંયાથી શરૂ થાય છે તો આજે જન્મ મૃત્યુના ચક્રથી છૂટી જઈએ આધ્યાત્મિક જગતમાં જયારે આપણે પહોંચી જઈએ છીએ. આ ભગવાનનો વૈકુંઠ લોક આપણે જોયું છે. આ વૈકુંઠ લોકમાં શું થાય? પ્રત્યેક બ્રહ્માંડના બ્રહ્માજી અલગ હોય છે અને શિવજી અલગ હોય છે, જે પ્રલયનું કામ કરે, સર્જનનું કામ કરતા હોય છે. જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો પ્રત્યેક બ્રહ્માંડ આપણે વાત કરી રહ્યા હતા કે બ્રહ્માજી અલગ છે, વિષ્ણુજી ગર્ભોદક્ષ વિષ્ણુ અલગ છે પ્રત્યેક બ્રહ્માંડમાં, બ્રહ્માજી અલગ છે અને શિવજી અલગ છે. આ બધા ભૌતિક જગતના થઈ ગયા. અને અહીંયા જયારે આધ્યાત્મિક જગતમાં જઈએ તો સદાશિવ લોક છે અહીંયા. તો આધ્યાત્મિક જગતના શિવજી ત્યાં છે. અને પછી આ શિવજી કોણ છે? પરંતુ વિષ્ણુના એ જયારે એક્સપાન્શન કરે, વિષ્ણુજી છે એ ફર્ધર એક્સપાન્શન કરે, પોતાનો વિસ્તાર કરે, તો એ છે એ શિવજી છે. આપણને સમજવાની જરૂર છે કે શિવજી વાસ્તવમાં છે કોણ? વિષ્ણુના જે અવતાર છે. તો પછી અહીંયાથી આપણે જયારે જોયું ને કે રાધા કૃષ્ણ છે લેફ્ટ સાઈડ થી જયારે વિસ્તાર કરે તો રાધાજી, અને પછી રાધાજીથી જ હજી પણ જેટલા પણ સ્ત્રી અવતારમાં જે ભગવાનના વિસ્તાર છે એ ત્યાંથી આવે છે. અને પુરુષ અવતારમાં જે છે એ પછી પહેલા આપણે જોયું રાઈટ સાઈડ થી કરીએ તો બલરામ, અને પછી એનાથી પાછળ જયારે જો હવે અહીંયા અયોધ્યા છે. આ બધું પણ આધ્યાત્મિક જગતમાં પણ છે. આપણને અહીંયા ભૌતિક જગતમાં જે જોવા મળે છે ને કે અયોધ્યા નગરી છે, પછી જગન્નાથપુરી છે, એ બધું જ ત્યાં પણ છે. મથુરા નગરી છે, જગન્નાથપુરી છે, દ્વારકા છે, એ બધા જે લોકો છે ને ત્યાં આધ્યાત્મિક જગતમાં પણ છે. શું કામ? કારણ કે 15મા અધ્યાયમાં ભગવાન કહે છે ને કે આ ભૌતિક જગત આધ્યાત્મિક જગતનું પરાવર્તન છે. તો જ્યારે ભગવાન છે એ રામ અવતારમાં આવે પોતાનો વિસ્તાર કરીને, તો પછી રાધાજી પોતાનો વિસ્તાર કરીને સીતા અવતારમાં આવે છે. અને ભગવાન જયારે વિષ્ણુ અવતારમાં અહીંયા વૈકુંઠ લોકમાં આવે છે ત્યારે લક્ષ્મી અવતારમાં રાધાજી આવે છે. પછી અહીંયા સદાશિવ લોકમાં શિવજીના રૂપમાં જયારે ભગવાન આવે ત્યારે તો લક્ષ્મીજીના પાર્વતીજીના રૂપમાં રાધાજી છે એ પોતાનો વિસ્તાર કરે છે. આવી રીતના એ રાધા કૃષ્ણ પોતાનો ફર્ધર એક્સપાન્શન કરતા હોય છે. તો અહીંયા ઓફિસ છે ભગવાનની, જયારે સભા ભરાય છે તો બધા જ વૈકુંઠના શિવજી, બ્રહ્માજી, વિષ્ણુજી ત્યાં આવે. ભગવાન એમને પૂછતા હોય છે તો બતાવો બ્રહ્માજી, નયા તમારે જે બ્રહ્માંડ છે એનું સર્જન કરવાની ક્યારે તૈયારી છે, ક્યારે પ્લાનિંગ કરી છે? શિવજીને પૂછતા હોય છે તમારા બ્રહ્માંડમાં બધું ઠીક ચાલે છે? ક્યારે તમારી પ્લાનિંગ છે વિનાશ કરવાની અથવા તો પ્રલય કરવાની? એવું બધું ત્યાં બધું પૂછવામાં આવતું હોય છે. એક વખતની ઘટના છે કે બ્રહ્માજી છે, આપણને તો એક જ બ્રહ્માજી ખબર હોય છે, આપણા જે બ્રહ્માંડના બ્રહ્માજી છે ચતુર્મુખી. તો બ્રહ્માજીને પોતાને પણ એવું જ હતું કે બ્રહ્માજીને એમ થયું કે હું બ્રહ્મા છું, અને જાય છે ત્યાં ભગવાનને મળવા દ્વારકા નગરીમાં એમના
ભગવાનને મળવા જાય અને ત્યાં દ્વારપાલ આવીને એમને પૂછે છે કે કોણ છો તમે? તો કે છે કે હું બ્રહ્માજી છું, જઈને કહો. તો પછી જઈને કહે છે, તો પછી આવીને દ્વારપાલ કહે છે કે કયા બ્રહ્માજી છો તમે? તો પછી બ્રહ્માજીને પ્રશ્ન થાય છે, કયા બ્રહ્માજી એટલે હું બ્રહ્મા, હું તો સર્જન બ્રહ્મા છું, કયા બ્રહ્માજી છે? તો હરે કૃષ્ણ, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. પછી બ્રહ્માજીને એમ થાય છે કે મને કેમ પૂછે છે કે કયા બ્રહ્માજી? પછી શું થાય છે, તો એ પૂછવામાં દ્વારપાલ છે એ અંદર જાય અને પછી આવીને કહે છે કે ઠીક છે, તમને એન્ટ્રી અંદર અલાઉડ છે, તમે જઈ શકો છો. હવે તમે કેવી રીતે એમને પ્રવેશ મળી જાય છે. અને અંદર જઈને જોવે તો અંદર જઈને જો એમને બહાર ને અવાજ આવી રહ્યો હતો, ટિંગ ટિંગ એવા અવાજ આવી રહ્યા હતા. તો અંદર જઈને જોવે તો આ અવાજ ક્યાંથી આવી રહ્યું છે? મોટો એવો હોલ હોય છે, સભાગૃહ આપણે કહીએ એવો મોટો હોલ હોય છે અને ત્યાં ભગવાનની સમક્ષ એમને એટલા બધા બ્રહ્માજી દેખાઈ રહ્યા હતા કે બધા શું કરી રહ્યા હતા બ્રહ્માજી? તો બધા ભગવાનને દંડવત પ્રણામ કરી રહ્યા હતા. જેનાથી એમના મુકુટ છે ને એ ફર્શને એ ટચ થાય છે અને જેનાથી એમને અવાજ છે એ ટિંગ ટિંગ એવું આવી રહ્યું હતું. તો કેટલા બધા બ્રહ્માજી હતા? તો કોઈ 8 મુખવાળા હતા, કોઈ 10 મુખવાળા હતા, કોઈ 100 મુખવાળા, કોઈ 1000 મુખવાળા પણ બ્રહ્માજી હતા. તો એટલા અસંખ્ય બ્રહ્માજીના ત્યાં દર્શન થાય છે. ત્યારે એમને ખબર પડી છે કે હું એકલો નથી. પરંતુ શું હોય છે, બધા બ્રહ્માજીને એમ થાય છે કે હું એકલો જ છું, બીજા બ્રહ્માજીને કોઈ જોઈ શકે નહીં. અહીંયા ભગવાનની કૃપાથી એ જોઈ શકવા સમર્થ બન્યા હતા. આવી રીતના આપણને ખબર પડે છે કે કેટલા બધા બ્રહ્માજી છે. તો હવે તમને એમ થશે, આપણે જો પોતાની મેળે આપણે વાત કરી રહ્યા હતા ને કે એક લોકથી બીજા લોકો પણ જોઈ શકતા નથી, તો એક બ્રહ્માંડથી બીજા બ્રહ્માંડની વાત જ જુદી રહી. જવું ક્યાં છે, આપણું ઓરિજિનલ એડ્રેસ કયું છે એ ખબર હોવું જોઈએ. એટલા માટે આ ગોલોક ચાર્ટ આપણે જોઈ રહ્યા છીએ. ઓરિજિનલ એડ્રેસ આપણે અહીંયા છીએ ભૂલોક ઉપર, અહીંયાથી આપણે જવાનું છે ગોલોકમાં. તો કેવી રીતના પોસિબલ થશે? આખું આધ્યાત્મિક જગત, ભૌતિક જગત અને પાર કરી આધ્યાત્મિક જગતમાં પણ સૌથી ઉચ્ચ લોક છે ગોલોક વૃંદાવન ધામ. ત્યાં કેવી રીતે જઈ શકીશું? તો પછી જયારે આચાર્યો આવે, પ્રભુપાદજી જેવા આચાર્યો આવે છે, એ આપણને આપી જાય છે. શું આપી જાય છે? ઈઝી રસ્તો. જો અહીંયા આ વ્હાઈટ કલર બધાને દેખાઈ રહ્યું છે દોરીની જેમ, એમાં કંઈક લખેલું છે. કોઈ વાંચી શકશે? અથવા તો કોઈને ખ્યાલ હોય, પેલા જોયેલું છે આપણે. હરે કૃષ્ણ, હરે યસ મીરા હરે કૃષ્ણ મહામંત્ર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ મહામંત્ર લખેલું છે, જેની સહાયતાથી આપણે જ્યાં છીએ ને હમણાં, અહીંયાથી લઈને સીધો આ દોરીને પકડી લેવાનું છે. વ્હાઈટ કલરની દોરી છે એને પકડી રાખવાનું છે. તો સીધા આપણે જો અહીંયાથી દેખાઈ રહી છે ને, આપણને પાર થતા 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 સીધા ભગવાનના ધામ સુધી આપણને લઈ જશે આ દોરી. એટલા માટે હરે કૃષ્ણ મહામંત્રનો જપ આપણે કરતા હોય છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આ મંત્રનું જપ કરવું. ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણ પોતે જયારે અહીંયા આવે છે, એમણે પોતે આ મંત્રનું જપ કરેલું છે. તો હવે તમને થશે કે ક્યાંથી લઈ આવ્યા છો આ બધું ગોલોક ચાર્ટ ને? શું કહી રહ્યો છો? અમે તો પહેલી વાર સાંભળ્યું છે એવું કહ્યું હોય. ક્યાંથી લઈ આવ્યા? તો બધા રેફરન્સ શાસ્ત્રોક્ત છે. શાસ્ત્રોના અહીંયા રેફરન્સ તમને મળી રહે છે. તમને મળી છે ને એ તમે આરામથી વાંચી લેજો તમારા ગ્રુપમાં જયારે મળશે ત્યારે. બ્રહ્મ સંહિતાના ઘણા બધા શ્લોકોના રેફરન્સ છે. અહીંયા 5.43 બ્રહ્મ સંહિતા શું કહે છે? ગોલોક ધામ ગોલોક નામની નિજ ધામની તલે ચ તસ્ય દેવી મહેશ હરિધામ ધામ છું તેષુ તેષુ તે તે પ્રભાવ નિચ્યતે વિતિહાસ છયેન ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. ગોલોક નામનું એક ધામ છે. ક્યાં આવેલું છે? બ્રહ્માજી કહે છે તો દેવી એટલે દુર્ગા દેવી ને મહેશનું જે ધામ છે એના પણ ઉપર જે આવેલું છે હરિનું, તો એ ત્યાં ધામ છે. પછી અહીંયા અલગ અલગ રેફરન્સીસ શાસ્ત્રોના આવેલા છે કે જો બધી જે નવદ્વીપ, જગન્નાથપુરી, દ્વારિકા, મથુરા આ બધા જયારે આવેલા છે ત્યાં આધ્યાત્મિક જગતમાં, એના વિશે પણ વર્ણન છે. અને આ બધાના રેફરન્સ છે. બૃહદ ભાગવતમ છે, બ્રહ્મ સંહિતાના તો ઘણા બધા શ્લોકો છે આની ઉપર. બ્રહ્માજી પોતે કહે છે. બૃહદ ભાગવતમ છે, લઘુ ભાગવતમ છે. આવા ઘણા બધા શ્લોકો શાસ્ત્રો છે જ્યાં એમનું આપણને રેફરન્સ મળે છે. પ્રભુપાદજીએ પોતાના શિષ્યોને જયારે વર્ણન કર્યું, એમને બતાવ્યું, તેમના શિષ્યો દ્વારા આ જે ચાર્ટના રૂપમાં આપણને ઇઝીલી અન્ડરસ્ટેન્ડ થાય એટલા માટે અહીંયા બનાવવામાં આવેલું છે, જેનાથી આપણે એને ઇઝીલી સમજી શકીએ. જો આપણે 4 વિસ્તાર જે છે એ અહીંયા આપેલા છે કૃષ્ણથી.
પછી 7 દ્વીપના વિશે બધા સાંભળેલું છે ને કે 7 દ્વીપો છે, મોટા મોટા 7 સમુદ્રો છે, 7 ઓશન્સ. તો આ અહીંયા જો વચમાં મેરુ પર્વત છે, સેન્ટરમાં બધાને દેખાઈ રહ્યું છે ને, સુમેરુ પર્વત છે. તો આપણે જયારે પણ માળા જપ કરીએ છીએ ત્યારે આપણે કહેતા હોઈએ છીએ ને કે મેરુ મણકો જે છે, સુમેરુ મણકો છે, એને આપણે ક્યારે પણ ક્રોસ કરતા નથી. શું કામ? કારણ કે કૃષ્ણ સાક્ષાત છે. 10મા અધ્યાયમાં ભગવાન જણાવે છે કે ભગવાનની વિભૂતિ છે, સાક્ષાત કૃષ્ણ ને રિપ્રેઝેન્ટ કરે છે. એટલા માટે જયારે માળા જપ પણ કરતા હોઈએ તો આ સુમેરુ મણકાને આપણે ક્રોસ કરતા નથી. અને એમ પણ છે એનો અર્થ એક કે જયારે આખી માળાનું જપ કર્યું ને આપણે, એનો અર્થ થયો કે આ સુમેરુ પર્વતની આપણે પ્રદક્ષિણા કરી લીધી છે. તો મેરુ પર્વત છે અને મેરુ પર્વતની નીચે જંબુદ્વીપ આવે છે. પહેલો જે દ્વીપ છે એ જંબુદ્વીપ, જેમાં આપણું ભારત ખંડ પૃથ્વી છે એ ત્યાં સ્થિત છે. આપણે બધાએ જયારે રામાયણ આવી રહી હતી તો રામાયણમાં આપણે લવ અને કુશ સુંદર મજાનું જે ગાય છે ત્યારે સાંભળ્યું છે ને, જંબુદ્વીપે ભરત ખંડે આર્યાવર્તે ભારત વર્ષે. તો આ જંબુદ્વીપ છે, આની નીચે જે છે એ આવી રીતના ટોટલ 7 મોટા મોટા દ્વીપો છે અને અલગ અલગ મહાસાગરનું વર્ણન છે શાસ્ત્રમાં આવે છે. દહીંના મહાસાગર છે, મધના મહાસાગર છે, દૂધના છે, આ બધાના મહાસાગરો ત્યાં આવે છે. તો અહીંયા છે હજી પણ એના રેફરન્સીસ ક્યાં ક્યાં આવેલા છે એ તમે એ વાંચી લેજો જયારે તમારી સમય અનુકૂળતા હોય એના અનુસાર. આપણને ખબર પડે શું કામ જોઈ રહ્યા છે, આટલું બધું ગોલોક ચાર્ટ જોવાની સમજવાની જરૂર શું છે, જેનાથી આપણને ખબર પડે કે આપણે બધા હમણાં ક્યાં છીએ અને જવાનું આપણને બધાને ક્યાં છે. ભગવાનનું જે ધામ છે, સુંદર મજાનું ધામ છે, એ આપણું ઓરિજિનલ એડ્રેસ છે. ત્યાંથી આપણે બધા આવી ગયા છીએ. ભગવાન સાથે ઈર્ષા કરી ભગવાન બધું તમારે જ ભોગવવાનું, અમારે કઈ નહીં. એવી રીતના આપણે જયારે ભગવાન સાથે દ્વેષ કર્યું છે, જેના કારણે આપણને બધાને અહીંયા ભૌતિક જગતમાં આવવું પડ્યું છે, હેરાન થઈ રહ્યા છે આપણે. પરંતુ જયારે પ્રભુપાદજી જેવા આચાર્યો આવે, આપણને બતાવી દે, કેટલો સિમ્પલ બનાવી દીધું છે કે નહીં આપણા માટે. કે પ્રભુપાદ શું કે છે કે મને ગોલોક ધામની પાછળના રસ્તાનું જે છે ને એ મને ખબર છે ક્યાં છે. હું તમને પાછળના રસ્તાથી પણ એન્ટ્રી અપાવી દઈશ. કરવાનું શું છે? 16 માળાનું જપ છે એ તમે રેગ્યુલરલી કરો, 4 નિયમોનું પાલન કરો અને ભગવાનને ભોગ ધરાવીને પ્રસાદ રૂપે ગ્રહણ કરવાનું છે. એકાદશીનું વ્રત રાખવાનું છે. કેટલો સિમ્પલ છે કે નહીં ભક્તિમય સેવા. તો એ કરી દઈએ આપણે. તો ભગવાન છે એ પોતે કહે છે, શું કહે છે કે એમના ભક્તો દ્વારા જયારે પણ વચન આપવામાં આવે તો ભગવાન એ જરૂરથી પૂરો કરે છે. તો કોઈને કઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. ગોલોકથી રિલેટેડ પણ પ્રશ્ન હોય તો તમે અત્યારે જ પૂછો, કારણ કે હમણાં શેર કરેલું છે. એના પહેલા આજનો જે 5મો અધ્યાય પૂરો થયો છે તો આપણે તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. ઓમ